હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. યસ, મધુસૂદન પ્રભુ, રાજેશ્વરી માતાજી, સ્વાગત છે તમારું. આપણે શરૂઆત કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શનથી. આજના સેશનની શરૂઆત કરીશું. સ્લાઇડ વિઝિબલ છે ને? રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને તમને બધાને? હા, થાય છે પ્રભુજી. ઓકે, થેન્ક યુ. તો શરૂઆત કરી દઈએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય પરમ કૃપાળુ શ્રી પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ અને નામસ્તા પ્રભુના ચરણોમાં વંદન કરી મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં શ્રી રૂપં સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિ પ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત અનંત કોટિ વૈષ્ણવ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા શ્રી ચૈતન્ય ચરિતામૃત મહારાજ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભા માતાજી વેલકમ. હરે કૃષ્ણ તમારું બધાનું. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ગોપાલ કૃષ્ણ કાપડિયાજી, દર્શના ભટ્ટજી, અમરીશજી, આરતીજી, બાપુશ્રી અમરસિંહજી, હિરેનજી, લાખાણીજી. યસ, વેલકમ. બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મળી રહ્યા હરે છે. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. લેવલ 1 અને 13મા અધ્યાયની ચર્ચા કરવા માટે આપણે બધા આજે એકત્રિત થયા છીએ. તો તમે બધાએ 12 અધ્યાય અત્યાર સુધીમાં ભણી લીધા છે, અભ્યાસ કરી લીધો છે. આઈ હોપ કે તમે એની ક્વિઝ સમયસર ક્લિયર કરતા હશો, સાથે સાથે ક્વિઝ તમે એટેન્ડ કરતા હશો. બરાબર ને? ઓકે, યસ. જીનેશ દરબારજી આવી ગયા છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અત્યારે ક્વિઝ ના પોર્ટલમાં થોડો પ્રોબ્લેમ છે, એટલે અત્યારે ક્વિઝ કોઈ કરી નહીં શકે. પ્રોબ્લેમ સોલ્વ થશે ને એટલે ગ્રુપમાં ઇન્ફોર્મ કરવામાં આવશે. ક્લિયર ઓકે, થઈ ગયું છે. હા, થઈ ગયું ઓકે, ક્લિયર. નહીતર કાલ કાલ. સાંજે મેસેજ બધાને ફોરવર્ડ કરી દીધો છે. કાલે થઈ ગયું. ઓકે ઓકે, ઓકે, સારું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોસ્ટ બનાવવું બહુ અઘરું છે. હું કોસ્ટ ને સિલેક્ટ કરું છું, નામ ઉપર નીચે થઈ જાય. ઘણા મ્યુટ અનમ્યુટ થતા હોય ને એટલે એવું થતું હોય. હા, કોઈક બીજા જ કોસ્ટ ને એવું બની જાય છે. ઓકે, ઓકે ઓકે. તો હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ માતાજી, વેલકમ, સ્વાગત છે તમારું બધાનું. શરૂઆત કરીએ આપણે આજે 13મો અધ્યાય. આપણે અત્યાર સુધી 12 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી દીધી છે, જેમાં તમે બધા કર્મયોગના શરૂઆતના 5 અધ્યાય, 6ઠ્ઠો અધ્યાય અષ્ટાંગ યોગ, વચ્ચેના જે 6 અધ્યાય 7 થી લઈને 12 જે પ્યોર ડિવોશનલ સર્વિસ ભક્તિ યોગ, જેમાં ભગવાન પોતાનું ઐશ્વર્ય, પોતાના વિશેનું જ્ઞાન, પોતાની વિભૂતિઓ, વિશ્વરૂપ દર્શન અને ભક્તિના પ્રગતિશીલ તબક્કાઓ આપણે ગઈકાલે ભણી ગયા. આપણે એ પણ જોયું કે ભગવાનને કેવા ભક્તો પ્રિય છે, એના ગુણો પણ જોયા, અને આપણે બહુ બધી ભાગવતમમાંથી પ્રસંગો ગઈકાલે લીધા, ચૈતન્ય ચરિતામૃતના પ્રસંગો લીધા, અને જે આપણને સમજવામાં સરળ પડે એ રીતના બધા શ્લોકો આપણે સમજવાની કોશિશ કરી. અને આજે આપણે છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગ, એમાં આપણે પ્રવેશીએ છીએ. એમાં આજે 13મો અધ્યાય છે એ જનરલ બીજા બધા અધ્યાય કરતા થોડો ડિફરન્ટ છે, થોડો અલગ છે, બરાબર. તો શરૂઆત કરીએ. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, અથવા તો પ્રકૃતિ, પુરુષ અને ચેતના. હવે આપણે, તમે યાદ કરો કે પહેલા દિવસે મેં તમને કીધું હતું કે ભગવદ્ ગીતાના જે મુખ્ય 5 વિષયો, એમાંનો એક વિષય પ્રકૃતિ પણ હતી. એના વિશે આ અધ્યાયમાં આપણને માહિતી મળે છે. તો ક્ષેત્રનો અર્થ શું થાય? ક્ષેત્ર એટલે શું? કોણ કહેશે મને? બોલો. શરીર પ્રભુજી. ક્ષેત્ર એટલે શરીર. અને બીજું જનરલ વર્ડમાં આપણે ક્ષેત્ર કઈ તો વિસ્તાર. વિસ્તાર. હજી થોડુંક આપણે આગળ વધીને કહીએ તો ખેતર. ખેતર હોય ને, ખેતર, એને ક્ષેત્ર કહેવાય, બરાબર. હવે એક બહુ કોમન પ્રશ્ન છે, ખાસ તો જે નવા પાર્ટિસિપન્ટ છે એને એડ્રેસ કરવો અથવા એને અનમ્યુટ કરીને જવાબ આપવો કે ભાઈ મારી જમીન છે, મારું ખેતર છે, તો એ કેવડી છે, એની પરિસ્થિતિ કેવડી છે, બરાબર. એની ડાબી બાજુએ કોની જમીન છે અને જમણી બાજુએ કોની જમીન છે, અને કેટલી ઉપજાવ છે કે નહીં, ફળદ્રુપ છે કે નહીં, બરાબર. આની એક્ઝેક્ટ માહિતી જોઈતી હોય તો કોની પાસે મળી શકે, બરાબર. અથવા તેનું પરફેક્ટ માપ જોઈતું હોય તો કોની પાસે મળે? તલાટી. તલાટી આગળ. બીજું કોની પાસે મળે? મામલતદાર. મામલતદાર. ખેડૂત પોતે. ખેડૂત પોતે, બરાબર. એક તો જેની માલિકી છે એની પાસે તો હોય જ ને માહિતી, એની પાસે દસ્તાવેજ હોય, બરાબર. અને બીજું ગવર્નમેન્ટ ઓફિસર છે, બરાબર છે, જ્યાં બધા દસ્તાવેજો, બરાબર, જે સિટી સર્વેની ઓફિસ હોય, બરાબર. એક તો ત્યાં તો કલેક્ટરેટ ઓફિસ હોય, ત્યાં બધા ડોક્યુમેન્ટ એક જગ્યાએ તમને મળી રહે, તો ત્યાં એક્ઝેક્ટ એ લોકો માહિતી આપી દે, બરાબર ને, કે ભાઈ મારી જમીન છે તો મારી જમણી બાજુએ ભાઈ જિગ્નેશ દરબારજીની જમીન હોય, ડાબી બાજુએ કપિલરાયજીની જમીન છે, બરાબર. પૂર્વમાં મધુસૂદન પ્રભુની જમીન છે. હવે મધુસૂદન પ્રભુની જમીન કેવડી છે, મારી કેવડી છે, અમારા બેનો શેઢો કેવડો છે, એ બધું ક્યાંથી મળે? તો કે ભાઈ ત્યાંથી. બીજું મને પોતાને ખબર હોય. તો આ સેમ રેકોર્ડ આપણને 2 જગ્યાએથી પ્રાપ્ત થાય છે, એક જ વસ્તુના, બરાબર છે. હવે આ વસ્તુ જો થોડીક સમજાઈ જાય તો આપણને આ અધ્યાય નું જે પૂર્વ બંધારણ હતું, તો અધ્યાય થોડોક સમજવો આપણને સહેલો પડે. હવે આ અધ્યાય જે 13મો છે એને અલગ અલગ 6 વિભાગમાં વહેંચવામાં આવે, જેમાં પહેલા શ્લોકની અંદર અર્જુનજી પ્રશ્ન પૂછે છે, કેટલા? 6. જેમ આપણે જોયું હતું 8મા અધ્યાયની શરૂઆતમાં પણ અર્જુનજી પ્રશ્ન પૂછે છે, ધડાધડ પ્રશ્ન પૂછે છે, એમ અહીંયા પણ પ્રશ્નથી શરૂઆત થાય છે, બરાબર. અને 2 થી લઈને 60 શ્લોક છે એમાં ભગવાન એ પ્રશ્નના જવાબ આપે. 8 થી લઈને 12 એમાં ભગવાન જ્ઞાનની વ્યાખ્યા આપે. આજે આપણે જોઈશું કે ખરેખર જ્ઞાન એટલે શું. આપણે બધાને એમ થાય મોટી મોટી ડિગ્રીઓ લઈ આવીએ, સર્ટિફિકેટો લઈ આવીએ, મેડલ લઈ આવીએ, શિલ્ડ લઈ આવીએ એટલે જ્ઞાન છે, પણ ખરેખર જ્ઞાન કોને કહેવાય ને ખરેખર જ્ઞાની વ્યક્તિ કોને કહેવાય એ આજે 13મા અધ્યાયમાં ભગવાન સમજાવે છે. અને એ બધું જ્ઞાન જાણીને અલ્ટિમેટલી શું કરવાનું, જ્ઞેય કોણ છે, અલ્ટિમેટ ગોલ કોણ છે, એ જાણીશું, બરાબર. તો આ સાથે આપણે શરૂઆત કરીશું. એની પહેલા જોઈએ તો 12 અધ્યાય આપણે જોયા, એનો નિષ્કર્ષ છે ભક્તિ. આપણે બધાએ જોયું કે ભાઈ અલ્ટિમેટલી શું છે. આખી ભગવદ્ ગીતાને એક જ શબ્દમાં એનો સાર કેવો હોય તો શું કહી શકાય? આખી ભગવદ્ ગીતાનો એક જ શબ્દમાં આપણે સાર જોઈએ છે, શું કહેવાય? ભક્તિ દ્વારા ભગવત શરણાગતિ. ભગવત શરણાગતિ. ભગવત શરણાગતિ, કૃષ્ણ શરણાગતિ, ભગવત શરણાગતિ, કૃષ્ણ ભક્તિ,
બરાબર. તો એક જ શબ્દમાં આખી ભગવદ્ ગીતાનો જે સાર છે શું? ભગવત શરણાગતિ. બરાબર. જે આપણને અર્જુનજી બીજા અધ્યાયના 7મા શ્લોકમાં આપણને શીખડાવે છે. બરાબર. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ, કે ભાઈ હું મૂંઝાઈ ગયો છું, મને કઈ સમજાતું નથી મારે શું કરવું જોઈએ, હું તમારા શરણે આવ્યો છું, તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય, મને તમે ગાઈડ આપો, મને તમે માર્ગદર્શન આપો. બહુ જરૂરી છે જીવનમાં જયારે મુશ્કેલી પડે અને ત્યારે કયો રસ્તો આપણે અપનાવીએ છીએ. બાકી તો જનરલી મુશ્કેલીઓ પડે ને માણસો બોટલો ખોલતા હોય છે. બરાબર ને? માણસો શું કરતા હોય છે? બોટલો ખોલતા હોય છે, વ્યસનના રવાડે ચડી જાય છે, ના કરવાના કેટલાય ધંધાઓ કરે મુશ્કેલીમાં. આપણે પૂછીએ કે શું કામ આવું કરે? ભાઈ બહુ ટેન્શન છે, બહુ ટેન્શન છે જીવનમાં, એટલે લેતા હોય છે. બરાબર. તો જીવનમાં મુશ્કેલી પડે ત્યારે કોના શરણે જવું, ક્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરવું, એ ખૂબ જ મહત્વનું છે. તો ભગવત શરણાગતિ એ સાર જોઈએ તો પછી છેલ્લે 6 અધ્યાયમાં જ્ઞાન શું કામ આપવામાં આવ્યું હોય છે? તમારા બધા માટે પ્રશ્ન છે કે છેલ્લે જ્ઞાન આપવાનું કારણ શું? આમ તો 12મા અધ્યાયમાં આપણે જોઈ લીધું કે ભાઈ અનન્ય ભક્તિ છે, અલ્ટિમેટ સાર છે, કેમ કરવાની છે એના પ્રગતિશીલ તબક્કા પણ આપી દીધા. તો હવે ફરીથી જ્ઞાન આપવાનું કારણ શું? શું કામ જ્ઞાન મેળવીને હવે શું કરવાનું? કયો. કેમ કેમ જ્ઞાન મેળવીને આગળ પ્રભુની પાસે કેવી રીતે જવું અને બરાબર છે ગોપાલજી. બોલો, બીજા કોઈને ઉમેરવું છે ભાઈ? જ્ઞાન સાથે ભક્તિ કરવી. જ્ઞાન સાથે ભક્તિ કરવી. યસ દર્શનાજી, ખૂબ જ સરસ છે. બોલો પછી. ભગવત શરણાગતિ થયા પછી જ જ્ઞાન પચી શકે. બરાબર છે. પછી બીજા કોઈને કઈ કેવું છે? જો ભગવાન ભક્તિ કરી તો જ જ્ઞાન આવે. ઓકે, શરણાગતિ કરીએ ભગવાન ત્યારે જ જ્ઞાન આવે છે. સાચું જ્ઞાન તો ત્યારે પ્રાપ્ત થાય છે. એક્ઝેક્ટલી સાચી વાત છે. બાકી આખા વેદોના થોથા વાંચી લઈએ ને, શ્લોકો કંઠસ્થ કરી લઈએ તો ખબર ના પડે ભગવાન કોણ છે, ખબર ના પડે કે અલ્ટિમેટલી મનુષ્ય જીવનનો ગોલ શું છે. પણ જેવા શરણાગત થઈએ, જેવું ભગવાનનું નામનો જપ ચાલુ કરીએ ને, ઓટોમેટિક જ્ઞાન ક્યાં પ્રગટ થાય? હૃદયમાં. દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત. જે લોકો ગુરુ વંદના એટેન્ડ કરતા હશે એને ખબર હશે. દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત. કોણ પ્રકાશિત કરે? તો કે ગુરુ. ક્યારે પ્રકાશિત કરે? તો કે ભાઈ શરણાગત થાય તો. શરણાગત થયા વગર તો ભૌતિક જગતમાં કોઈ જ્ઞાન પ્રાપ્ત ના થાય. ડોક્ટર બનવું હોય તો મેડિકલ કોલેજમાં એડમિશન લેવું પડે, કોલેજે જવું પડે, એ બરાબર. અને એ જે તે તમારા ગાઈડ છે, તમારા જે તે ટીચર છે, અને તમારે શરણાગત થવું જ પડે. તમને કેટલા વાગે તમારે આવવું પડે, કેટલા બરાબર કે ત્યારે જવું પડે. તમે ગમે તે ભણતા હોય, તમારે તમારા ટીચરને શરણાગત થવું પડે. તો ભૌતિક જગતનું જ્ઞાન લેવા માટે જો શરણાગત થવું પડતું હોય તો તમને શું લાગે છે? આધ્યાત્મિક જે જ્ઞાન છે, જે રાજવિદ્યા રાજગુહ્ય યોગ છે, જે આપણે 9મા અધ્યાયમાં જોયું, તો એમ જ મળી જશે. કોઈનું શરણાગતિ નહીં, કોઈ પરંપરામાં જોડાવું નહીં, ખાલી ઘરે બેઠા બેઠા 1-2 વખત ભગવદ્ ગીતા વાંચી લઈએ, કોઈ પાસે શીખીએ નહીં, સમજીએ નહીં ને જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. એટલું સરળ છે? ખૂબ જ અઘરું છે. તો જ્ઞાન પ્રાપ્ત થાય તો ભક્તિમાં તમે દ્રઢ થઈ શકો. અને જ્ઞાનનો ઉપયોગ શું કરવાનો છે? તો કે જ્ઞાન પ્રાપ્ત થાય, આગળના જે બધા અધ્યાયો છે એનાથી તમને ખબર પડશે કે આપણે કોણ છીએ, ભગવાનનું સ્ટેટસ શું છે, આપણે કઈ ત્રિગુણી માયાની હેઠળ દબાયેલા છીએ, એ માયામાંથી બહાર નીકળીએ કઈ રીતના, અને અથવા તો ત્રિગુણી માયાના જે તે ગુણોની અંદર આપણે છીએ તો આપણી ગતિ શું છે. આપણી અંદર દેવી ગુણો છે, આપણા અંદર અસુરો પણ છે. કઈ રીતના અસુરી ગુણોને બાદબાકી કરીને દેવી ગુણોમાં આગળ વધવું. તો આ બધું જ્ઞાન હશે તો જ ભક્તિમાં સ્થિર થઈ શકાય છે. બાકી જ્ઞાન વગરની ભક્તિ છે ને, એ માત્ર ઇમોશનલ વેળા કહેવાય. તમે વૃંદાવનમાં જાઓ, તમને ઘણા બધા ત્યાં સહજિયા મળે. સહજિયા, હું તો ગોપી છું, હું તો રાધા છું, અને એના જેવા જ તૈયાર થાય. ભગવદ્ ગીતાના શ્લોક પૂછો તો આવડે નહીં. ત્યારે ભગવાન પોતે કહે છે, બરાબર, કે મને તત્વતઃ જાણો. બરાબર, મને તત્વતઃ જાણો. ભગવાન પોતે પણ ગઈકાલે કીધું કે મારો ભક્ત છે કેવો છે? જ્ઞાની છે. મારો ભક્ત છે કેવો છે? દક્ષ છે, નિપુણ છે. એનો અર્થ એવો થાય કે આપણે ભગવાનને શાસ્ત્રની દ્રષ્ટિએ સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની છે. ભલે સંપૂર્ણ આપણે
કેપેસિટી બહારની વાત છે. કૃષ્ણને આપણે સમજી શકીએ, બરાબર. કૃષ્ણને કોણ સમજી શકે? તો કે કૃષ્ણ પોતે. બીજું કોઈ સમજી શકે? તો કે ના. આપણે કયા લિમિટ સુધી સમજવાની કોશિશ કરી શકીએ? તો કે જેટલું શાસ્ત્રમાં આપ્યું છે એટલું. અચ્છા, શાસ્ત્રમાં આપ્યું છે એટલા જ કૃષ્ણ છે? તો કે ના, શાસ્ત્રમાં તો બહુ ઓછું આપણને આપેલું છે. કૃષ્ણની શક્તિઓ, કૃષ્ણનું ઐશ્વર્ય એ તો બરાબર અતૂટ છે, અપાર છે. પણ આપણી એક લિમિટ છે કે ભાઈ શાસ્ત્રમાં જેટલું આપ્યું છે એટલું એટલીસ્ટ આપણે જો જાણવાની કોશિશ કરીએ તો ભક્તિમાં દ્રઢ થવાય. એટલે છેલ્લા જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગના આપેલા છે. અને આમ તો જો જ્ઞાન દ્વારા આપણે કરવાનું શું છે? તો કે ભગવાનની ભક્તિ. જ્ઞાન લઈને શું કરવાનું છે? ભગવાનની ભક્તિ. તો એ પણ ભક્તિ જ છે, બરાબર. આની પહેલા પણ મેં તમને સમજાવ્યું હતું, જ્યારે કોઈ પણ કર્મ છે, જ્ઞાન છે, એની પાછળ જ્યારે યોગ લાગતો હોય, યોગનો મતલબ એ થાય છે કે ભગવાન સાથે જોડાવું. ભગવાન સાથે જોડાવું એટલે કેવી રીતના? તો કે પ્રેમમય ભક્તિ સેવામાં જોડાવું. તો જો કૃષ્ણ માટે કર્મ કરવામાં આવે તો કર્મયોગ કહેવાય. આપણે સવારથી લઈને સાંજ સુધી બરાબર જે મજૂરી કરીએ છીએ, મજૂરી જ કહેવાય. ડોક્ટરો કરતા હોય તો ભલે, ને એન્જિનિયરો કરતા હોય તો ભલે. જે મજૂરી કરીએ છીએ એને કર્મયોગ ના કહેવાય ભાઈ, એને મજૂરી કહેવાય, બરાબર. કર્મયોગનો અર્થ એ થાય કે યોગ એટલે કૃષ્ણ માટે કરવું. પછી એ કર્મ હોય, જ્ઞાન હોય, બરાબર, બધું કૃષ્ણ પ્રાપ્તિ માટે થવું જોઈએ. તો એ છે કર્મયોગ. તો હવે અહીંયા અર્જુનજી પ્રશ્ન પૂછે છે, શરૂઆત કરે છે કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ. પુરુષ એટલે ભોક્તા. ભોક્તા કોણ છે? કયા શ્લોકમાં આવે છે? બોલો. ભોક્તા. હા હા, બોલો એ શ્લોક બરાબર છે. પછી સુરદમ સર્વભૂતાનામ. પછી જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો પછી ભગવાને ત્યાં પણ કીધું છે ભોક્તા કોણ છે? તો કે ભાઈ ભોક્તા અલ્ટિમેટલી હું છું. તો અહીંયા અર્જુનજી પૂછે છે કે ભાઈ ભોક્તા કોણ છે? શું કામ ભાઈ રિવિઝન કરાવે છે? ભાઈ એને ખબર છે કે કળિયુગના માણસો છે એને ક્યાંથી યાદ રહેવાનું? આગળના અધ્યાય તો જતા રહ્યા લેવલ 1, ત્યારે તો સમજાવી દીધું, પણ યાદ ક્યાંથી રહેશે? તો ભગવાન કે વાંધો ને, અર્જુન કે એકવાર રિવિઝન કરાવો. ભગવાન રિવિઝન કરાવશે ખરેખર ભોગતા કોણ છે, અને ડિટેલમાં રિવિઝન કરાવશે. પછી ક્ષેત્ર અને ક્ષેત્રનો જ્ઞાતા. ક્ષેત્ર એટલે સમજીએ કે આ શરીર, અને ક્ષેત્રનો જ્ઞાતા એટલે કે આ શરીરનો જાણનાર કોણ છે. અને જ્ઞાન એટલે શું? ભગવાન. અને જ્ઞાન જાણીને અલ્ટિમેટલી જે જ્ઞાન જાણીને જે ગોલ છે એ કોણ? બરાબર, શું કરવાનું છે જ્ઞાન જાણીને? એ જ્ઞેય કોણ છે? આના વિશે હું જાણવા માંગુ છું. ભગવાન ફટાફટ જવાબ આપશે. જો હે કુંતી પુત્ર, બીજા શ્લોકમાં કે છે ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇત્ય અભિધીયતે, કે ભાઈ આ જે શરીર છે એને ક્ષેત્ર કહેવાય. તો પ્રભુજી તમે હમણાં એમ કીધું ક્ષેત્ર એટલે ખેતર, ઘડીક તમે એમ કહો છો ખેતર ને ઘડીક એમ કહો છો શરીર. આ બે નો ક્યાંથી મેળ પડે? ખેતર એક જગ્યાએ હોય, શરીર હાલતું ચાલતું હોય, બરાબર. પણ એક એનાલોજી છે, ઉદાહરણથી આપણે સરળતાથી સમજી શકાય કે એક ખેતર છે. હમણાં આપણે જોયું કે બે વ્યક્તિ પાસે એના રેકોર્ડ છે. એક તો મારી પાસે મારું ખેતર છે, એક કલેક્ટર ઓફિસમાં. એમ આ મારું શરીર છે ક્ષેત્ર, બરાબર. એને ભગવાન કહે છે કે આ શરીર છે ને ક્ષેત્ર કહેવાય. અને આ ક્ષેત્રને જે જાણનારો હોય એને ક્ષેત્રજ્ઞ કહેવાય. શરીરને કોણ જાણે? હવે બોલો, આ તમારા માટે પ્રશ્ન છે કે આ શરીરને જાણે કોણ? કોણ જાણે આ શરીર? એને ક્ષેત્રજ્ઞ કહેવાય. આત્મા અને પરમાત્મા. આત્મા અને પરમાત્મા બે વ્યક્તિ છે એ આ શરીરના જાણકાર છે. આપણે તો આપણા શરીરના પૂર્ણ જાણકાર નથી, થોડુંક આપણી પાસે માહિતી છે, તોય આપણને ક્ષેત્રજ્ઞ કીધા છે. પણ અલ્ટિમેટ જે નોયર જે છે, બરાબર, એ કોણ છે? કૃષ્ણ છે. કૃષ્ણ જો મારા શરીર વિશે જાણે છે, મેં શું ખાધું છે, કારણ કે પચાવે અંદર બેઠા બેઠા એ છે, તો એને ખબર છે શું ખાધું છે. અને મારા મનમાં શું વિચાર હાલે છે કોણ જાણે? કૃષ્ણ જાણે. પણ કૃષ્ણ ખાલી મારા મનનું જાણે છે? નહીં, એ તમારા બધા મનનું જાણે છે કે પ્રભુજી જલ્દી ક્લાસ પૂરો કરે તો સારું, રોજ તો 15-20 મિનિટ મોડું કરી દે છે, આજે આ ટાઈમે પૂરું કરે તો સારું. આ ઈ જાણે, હું ના જાણું. આ બેઠો બેઠો કૃષ્ણ જાણે, એટલે એ બધાના મનની વાત જાણે, એટલે એને કહેવાય ક્ષેત્રજ્ઞ, બરાબર. એટલે આપણે ક્ષેત્ર અને ભગવાન
ક્ષેત્રજ્ઞ છે, આપણું આ શરીર છે અને આના જાણનાર ક્ષેત્રજ્ઞ એ આપણે પણ છીએ અને ભગવાન પણ છે. તો ક્ષેત્રજ્ઞ કેટલા છે? 2 છે. આ થોડુંક વિડીયો સેટ કરી દઉં. આ જાણવું બહુ જરૂરી છે. આપણને એમ થાય કે ભાઈ હું ને હું, આપણે તો બધે હું ને હું જ કરતા હોઈએ ને, બરાબર. અચ્છા, હવે આમાં સ્પોટલાઇટ કરવી હોય તો કેમ? ઓકે, તો બધાના વિડીયો વિઝિબલ છે, બરાબર છે? હાજી. ઓકે, થેન્ક યુ. તો આપણે તો ખાલી આપણા પૂરતી જ વાત હોય ક્ષેત્ર, પણ અલ્ટિમેટ જે નોયર છે એ કૃષ્ણ છે. ઇવન આપણા શરીરમાં કઈ કઈ ક્રિયાઓ થાય છે, કઈ કઈ? શ્વાસોશ્વાસ, બોલતા જાવ, પછી બીજું શું શું થાય? એક શ્વાસ લઈએ, પછી બોલતા જાવ, પાચવા, બરાબર, આપણું જે પાચન કાર્ય, પછી બ્લડ સર્ક્યુલેશન, પછી રુધિરાભિસરણ, રુધિરાભિસરણ, પછી હાડકા બને, શ્વાસોશ્વાસ, સ્નાયુ બને, બરાબર, હૃદય ધબકે, મગજની નાની નાની કહેવાય કે વાળ કરતા નાની નાની લોહીની નળી છે, એમાં લોહીનો સપ્લાય પૂરો પાડે, બધું થાય છે. ધીમે ધીમે આપણો શરીરનો વિકાસ થાય છે, બરાબર. આપણે જાણીએ છીએ આ બધું અંદર. આપણે તો ગુલાબ જાંબુ ખાઈ લીધા અને અહીંથી ગળા નીચે ઉતરી ગયા, ખબર નથી ભાઈ અંદર જઈને શું થાય. આપણને જ ખાવાની ખબર પડે કે ભાઈ મને ભાવે છે, એટલે 5 ગુલાબ જાંબુ ખાઈ ગયા. હવે અંદર જાય, હવે જે થાય એ કરી જાણે. એ કોને ખબર છે? તો એને ખબર છે, એ જાણે છે કે ગુલાબ જાંબુમાંથી કઈ રીતના ચરબી છૂટી પાડવાની, કઈ રીતના સુગર છૂટું પાડવાનું, કાર્બોહાઈડ્રેટ છૂટું પાડવાનું, લોહી બનાવવાનું, માંસ બનાવવાનું, હાડકા બનાવવાના. એ બધું કોણ જાણે? કૃષ્ણ જાણે. એટલે 2 વ્યક્તિ જે છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે, બરાબર. હવે આજે 6 પ્રશ્નના જવાબ તમને ટેબલમાં આપ્યા છે કે ભાઈ પ્રકૃતિ એટલે શું. તો કે આની પેલા પણ આમ તો 8મા અધ્યાયમાં જયારે પૂછ્યું હતું અર્જુનજીએ, ત્યારે પણ ભગવાને કીધું હતું કે આ ભૌતિક પ્રકૃતિ જે છે, ત્યારે ભગવાને કીધું હતું જે સતત પરિવર્તનશીલ જે છે એને ભૌતિક પ્રકૃતિ કહેવાય. ફરીથી અહીંયા એ પ્રશ્ન પૂછે છે, પ્રકૃતિ એટલે શું? તો ભગવાન કે ભૌતિક પ્રકૃતિ. પુરુષ એટલે કોણ? તો કે ભાઈ આ પ્રકૃતિનો જે ભોગવનાર છે એને પુરુષ કહેવાય. તો પ્રકૃતિને તો આપણે ભોગવીએ છીએ, નથી ભોગવતા? સવારથી લઈને સાંજ સુધી આપણે એની બધી વસ્તુ વાપરીને ભોગવીએ, પણ આપણે નાના એવા ભોગતા કહેવાય. ભોગતા તો કહેવાય આપણે, પુરુષ તો આપણે કહેવાય, પણ કેવા કહેવાય? નાના એવા. પણ જે પરમ પુરુષ છે કોણ છે? એ કૃષ્ણ છે. અલ્ટિમેટ ભોગતા કોણ છે? સુપ્રીમ ભોગતા કોણ છે? સુપ્રીમ એન્જોયર કોણ છે? તો કે એ કૃષ્ણ છે. તો અહીંયા જે વાત થાય છે એ સુપ્રીમ એન્જોયરની વાત થાય છે, પરમ ભોગતાની વાત થાય છે, કૃષ્ણ. ક્ષેત્ર એટલે શરીર, ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરને જાણે કોણ ભાઈ? તો કે 2 વ્યક્તિ જાણે. આ અધ્યાય થોડોક એમ લાગે અટપટું છે. આની પહેલાના અધ્યાય સમજવા થોડા ખેલા પડતા હતા. આમાં થોડુંક એવું લાગે કે ભાઈ કંઈક અટપટું બહુ સમજાતું નથી. બહુ ચિંતા નહીં કરવાની. વારંવાર લેવલ 1 કરવાનું, લેવલ 2 કરવાનું, ભગવદ ગીતા વાંચવાની અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો. તો ભગવાન અંદરથી બુદ્ધિયોગ પ્રગટ કરે. દદામી બુદ્ધિયોગમ આપણે 10મા અધ્યાયમાં જોયું. તો અંદરથી બુદ્ધિયોગ આપશે તો ભગવદ ગીતા સમજવી બહુ સરળ પડે, બરાબર. બાકી તમને અને મને આપણને એવું લાગે કે ના, ભગવાનના નામ લીધા વગર, ભગવાનને પ્રેમ કર્યા વગર ભગવાનનો ઉપદેશ, એનું જ્ઞાન સમજી લઈએ, એ શક્ય નથી, બરાબર ને? તો ક્ષેત્રજ્ઞ, જ્ઞાન એટલે શું? તો કે ભાઈ આ 2ને જાણી લેવાને, એને જ્ઞાન કીધું જ ભગવાને. કોને કોને 2ને? તો કે એક તો ક્ષેત્ર અને આ ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ એટલે આત્મા અને પરમાત્મા, ને ક્ષેત્ર એટલે આ શરીર. એટલે શરીર એટલે જળ અને આત્મા અને પરમાત્મા, બરાબર, એને આપણે જાણી લઈએ એટલે એને જ્ઞાન કીધું છે. છેલ્લે જ્ઞેય કોણ છે? તો કે આ બધા જ્ઞાનનો અલ્ટિમેટ ધ્યેય કોણ? તો કે પરમાત્મા છે, બરાબર. હવે આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ છે. આપણે જોયું 2 આ શરીરના જાણકાર છે. તો આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચેનો શું તફાવત છે? હાલો બોલો. આમ તો હમણાં વાતમાં મેં કીધું છે, છતાંય હું પૂછું છું, કેટલાને યાદ રહ્યું એના ઉપરથી મને ખબર પડે. આત્મા એટલે આપણે આપણા પૂરતું જ જાણકારી, ને ભગવાન સર્વનું જાણકારી. સર્વના જાણકારી, બરાબર છે. આત્મા અને પરમાત્મા. હજી બીજો તફાવત શું આપી શકાય? આત્મા લોકલ જાણનાર છે અને પરમાત્મા યુનિવર્સલ જાણનાર છે. હા, લોકલ, બરાબર. લોકલ નોવર અને યુનિવર્સલ નોવર છે, બરાબર છે. તો આત્મા છે અંશ છે અને પરમાત્મા છે પૂર્ણ છે, બરાબર ને? ભગવાન આગળ 15મા અધ્યાયમાં કહેશે, મમેવાંશો જીવો લોકે જીવભૂત સનાતન. ભાઈ બધા જે કઈ જીવ છે
એ બધા મારા સનાતન અંશ છે. બરાબર, તો આ તફાવત છે. એટલે આ જ જાણવાનું છે. શું જાણવાનું છે? આપણે હમણાં વાત કરી. જ્ઞાનનો અર્થ શું છે? તો કે ક્ષેત્ર એટલે કે શરીર, અને જે ક્ષેત્ર જ્ઞ એટલે કે આત્મા અને પરમાત્મા. બસ આ વચ્ચેનો ડિફરન્ટ, કે જે પંચ મહાભૂતમાંથી બનેલું આ જે શરીર છે, આ જે કોથળો છે 80 કિલોનો, બરાબર, એ કી અને આની અંદર જે રહે છે, બરાબર, એની સાઈઝ કેવડી છે? આની અંદર જે આત્મા રહે છે એની સાઈઝ કેવડી છે? માથાના વાળના 7મા ભાગ જેટલો છે. નહીં, વાળના બરાબર. મૂળનો અગ્રટોચના 10,000માં ભાગ જેટલો. 10,000માં ભાગ છે. 10,000મો ભાગ છે. બાલાગ્ર શતભાગસ્ય શતધા કલ્પિતસ્ય ચ. શ્વેતાસર ઉપનિષદનો શ્લોક છે. શ્રીલ પ્રભુપાદજી બીજા અધ્યાયમાં કોટ કરે છે. બરાબર, તમે પ્રભુપાદજીના ભગવદ ગીતા વાંચો તમને એમ થાય કે મેં બધું વાંચી લીધું છે, વેદો, ઉપનિષદો, પુરાણો, પણ એક બુકમાં બધાય પ્રભુપાદજીએ આપણા માટે બધું વાંચી લીધું છે. મહાભારત, રામાયણ, ચૈતન્ય ચરિતામૃત, વેદો, ઉપનિષદો, પુરાણો બધું વાંચી વાંચીને એક જગ્યાએ એના રેફરન્સ આપી દીધા છે. તમને કોઈ પૂછે તમે ફટ કરતા શ્લોક બોલો, સામેવાળાને એમ થાય કે ઓહો, આ પ્રભુજી તો શ્વેતાસર ઉપનિષદ વાંચીને આવ્યા છે. ના ભાઈ, ભગવદ ગીતામાં પ્રભુપાદજીએ લખ્યું છે ને એ વાંચી વાંચીને હું તમને કહું છું. બરાબર છે. તો જડ અને ચેતન વચ્ચેનો જે તફાવત છે, બરાબર, મેટર અને સ્પિરિટ, એ જાણવાનું છે. એને જ જ્ઞાન કીધું છે. હવે ભગવાન આગળ જવાબ આપે છે કે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. બરાબર, તું ખાલી તારી જાતને જે જ્ઞાતા માને છો અર્જુન, તું તારી રીતે જે નિર્ણય લે છો, તું વિષાદમાં પડી ગયો છો, તું તે નક્કી કરી લીધું કે મારે યુદ્ધ નથી કરવું, મને બહુ કરુણા છે, મને બહુ દયા છે, મને પાપ લાગશે. પણ બેટા, હું પણ ક્ષેત્રજ્ઞ છું. બરાબર, એટલે ભગવાન અહીંયા કે છે ને આપણે બધા પણ આજ ભૂલી જઈએ છીએ. શું ભૂલી જઈએ છીએ? કે ભાઈ ભગવાન છે બધામાં છે, પરમાત્મા છે બધામાં છે, અને બધા વિશે જાણે છે. બધા, ખાલી માણસો વિશે જ તો કે ના, નાનામાં નાની કીડીથી લઈને, આમ તો કીડી કરતા નાના જીવો છે, પણ ઉદાહરણ આપણું સરળ પડે. બાકી કીડી કરતા નાના બેક્ટેરિયા અને વાયરસ પણ છે. કોરોનાનો વાયરસ હજી ડોક્ટરો એનો આકાર, શેપ હજી કહેવાય કે ઓળખી નથી હઈકા કે કેવડો છે, બરાબર, ને સાઈઝ શું છે ને કેવું છે. જે આપે છે એ તો બરાબર, પણ પરફેક્ટ આકાર, શેપ એને ખબર નથી. પણ ભગવાન તો એ વાયરસની અંદર પણ પ્રવેશી શકે છે પરમાત્મા સ્વરૂપે. તો એ નાનામાં નાનો વાયરસ થી લઈને બ્રહ્માજી સુધીના બધા જે કઈ જીવો છે, બધાના મનની વાતો જાણનાર જે છે એ ભગવાન છે. તો ભગવાન કે તારે જાણવું જોઈએ કે હું જ્ઞાતા છું. આ શરીર તથા એના જ્ઞાતાને જાણી લેવું, એને જ્ઞાન કીધું છે. ભગવાન અહીંયા હવે જ્ઞાનની વ્યાખ્યા આપે છે. જ્ઞાન એટલે શું? તો કે આ બેને જાણી લેવાના એટલે જ્ઞાન છે. બરાબર, અને ભગવાન કે આ જ મારું મંતવ્ય છે. બરાબર, આપણને એમ થાય કે નાના એવી જે કઈ કીડી છે એ મરી ગઈ, શું ફેર પડે? બરાબર, એના કર્મો હતા, મારા કર્મો જે પગની નીચે કચડાઈ ગઈ તો નહીં. અને પેલા પણ તમને સમજાય એવું છે, કીડી છે અથવા કોઈ જીવ છે પોતાના કર્મોના કારણે જે તે યોનિમાં છે, તમારા કારણે મરી જાય છે, તેને એ યોનિમાં ફરીથી જન્મ લેવો પડે છે. બરાબર, મતલબ એનું જે પ્રગતિશીલ જીવન છે પાછળ ધકેલાઈ ગયું, અને એ પાછળ જે ધકેલાય ને એનું પાપ આપણને લાગે છે. શાસ્ત્રમાં 6 પ્રકારના આતતાઈઓ આપેલા છે, જે આપણે બીજા અધ્યાયમાં ચર્ચા કરી છે. બરાબર, સોરી, પેલા અધ્યાયમાં જ આવે ને કે 6 પ્રકારના આતતાઈઓ જે છે એનો આપણે વધ કરી શકાય છે. બરાબર, તો આ જે જાણી લઈએ ને આને કહેવાય જ્ઞાન. હવે ભગવાન આગળ કહે છે, એની પહેલા તમારી સામે એક મોટું બધું ખેતર છે. બરાબર, તો આ ખેતરમાં તમે જોવો તો એક અહીંયા ભાઈ કામ કરી રહ્યા છે. અહીંયા વચ્ચે આ ફેન્સિંગ છે. હવે આ ભાઈને એના પોતાના ખેતર વિશે માહિતી છે. બાજુવાળાનું થોડું ઘણું દેખાય એટલી માહિતી પડે, બાકી કઈ બહુ ન માહિતી પડે. બરાબર, બહુ કઈ માહિતી ન હોય. એમ હું તમને જોતો હોય મને થોડી ઘણી માહિતી હોય કે તમારો શરીરનો બાંધો આવો છે, આ છે તે, અંદરનું હું ના જાણતો હોય. એમ અહીંયા જે છે એને પોતાના ખેતર વિશે માહિતી છે, પણ અહીંયા પરમાત્મા સ્વરૂપે ભગવાન બિરાજમાન છે કે જેને બધાના ખેતરની વિશેની માહિતી છે. હવે ભગવાન આગળ રેફરન્સ આપશે, સમજાવશે કે ભાઈ વિભિન્ન ઋષિઓએ વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર એટલે કે આ શરીર અને કાર્યનો જ્ઞાતા, જ્ઞાતા એટલે કે આત્મા અને પરમાત્મા, આના જ્ઞાનનું વર્ણન કર્યું છે. ભગવાનને કઈ જરૂર છે કોઈ શાસ્ત્રના રેફરન્સ આપવાની? ભગવાન કે એ જ શાસ્ત્ર છે ને ભગવાન કે એ ધર્મ છે. બરાબર છે,
તો છતાં પણ ભગવાન શું કે છે, હું તને એક કામ કરું, ઋષિઓનો શાસ્ત્રોનો રેફરન્સ આપું કે વિભિન્ન ઋષિઓ જે છે ને એને બીજા વૈદિક ગ્રંથો છે ને એમાં ક્ષેત્ર અને આત્મા અને પરમાત્માનું વર્ણન કર્યું છે. ખાસ કરીને ક્યાં, તો ભગવાન કહે છે કે વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ્ય સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. ક્યાં આપ્યું છે? વેદાંત સૂત્રમાં. એટલે ભગવાન હવે આપણને વેદાંત સૂત્રમાં લઈ જઈને સમજાવવા માંગે છે. જો વેદાંત સૂત્રમાં આવું છે, આત્મા છે, પરમાત્મા છે, જળ શરીર છે, બરાબર, આત્મા છે, લોકલ નોવર છે, ખાલી પોતા પૂરતું જાણી શકે છે, પણ પરમાત્મા યુનિવર્સલ નોવર છે, બધાનું જાણે છે. અને આવું કોણ કે છે? તો કે વિભિન્ન ઋષિઓ. પણ આ જાણવા માટેની 5 પ્રકારની ચેતના આપણી હોય. ઘણા બધા ના સમજી શકે, ગમે એટલી ભગવદ્ ગીતા સમજાવો નથી સમજી શકતા, અથવા ઘણા બધાના મનમાં એ ઈચ્છા જ ના થાય કે મારે ભગવદ્ ગીતાને સમજવી છે. તો એવી 5 પ્રકારની કોન્શિયસનેસ છે. એમાં સૌથી નીચેની જે ચેતના છે ને અન્નમય ચેતના કહેવાય. શું આવે અન્નમય ચેતનામાં? બોલતા જાવ અનમ્યુટ કરીને. ચલો બધા. અન્નમય ચેતના એટલે કેવી ચેતનામાં માણસ જીવતો હોય? ખાલી ખાવામાં જીવ હોય, ખાવા સિવાય બીજો કોઈ વિચાર ના આવતો. એને અન્નમાં જ બ્રહ્મના દર્શન થાય, ખાવામાં ભગવાનના દર્શન થઈ જાય. 2 ટકનું ખાવાનું મળી ગયું ને વાર્તા પૂરી થઈ ગઈ. આપણે આટલું જ છે ભાઈ, ખાવાનું મળે એટલે વાત પૂરી. બરાબર. કોરોનામાં આપણે જોયું હતું ને, ઘણી બધી જગ્યાએ બધા મફતના ખાવાનું બધું દેવા જાય તો અમુક ઝૂંપડામાં એ લોકો ભરી ભરીને અંદર ભરેલું. અરે ઓલું બગડી જતું હોય, સડી જતું હોય તો એવું ના થાય કે આપણે આ ના પાડીએ ભાઈ ના, હવે તમે બીજાને આપો. આવા બધા બહુ બધું આપણે ત્યારે જોયું. શું કામ? તો કે એની ચેતના એટલા પૂરતી જ છે. કેટલી? તો કે ભાઈ ખાવાનું મળી જાય એટલે વાર્તા પૂરી થઈ ગઈ. બીજું કઈ વિચારવાનું? તો કે ના ના. તો પશુની જે ચેતના જે છે, બરાબર, પશુ લાયક જે ચેતના છે એ અન્નમય ચેતના છે. અને ટોટલ ઘોર તમો ગુણમાં લોકો જીવતા હોય છે. બરાબર, કે ભાઈ મફતનું ક્યાં ખાવાનું મળે છે, એટલે આનાથી વિશેષ કઈ વિચારવાનું થતું નથી. હવે એના ઉપરની એક ચેતના આવે ને પ્રાણમય ચેતના કહેવાય. એમાં શું આવે? બોલી જાઓ. પ્રાણમય ચેતના. ઓલામાં ખાવા પૂરતી વાત હતી, આમાં શું આવે? એડ કરતા જાઓ. કમાવું અને ભોગ ભોગવવા. આમાં થોડું વિચારે કે ભાઈ ખાવા પૂરતું તો ઠીક છે, પણ કપડા હોય, થોડું ઘર હોય, બેંક બેલેન્સ હોય, કુટુંબીજનો હોય, મિત્રો હોય, આ બધું હોય તોય સારું. એમ નાનું એવું ઘર હોય તો કે ના મોટું ઘર પણ જોઈ, નાની ગાડી હોય તો કે મોટી ગાડી જોઈ. તો આ જે ચેતના પ્રાણમય ચેતના છે, રજોગુણી ચેતના છે. અને આપણે બધા મોસ્ટલી આમાં જીવીએ છીએ. ઘર, પરિવાર, મારા દીકરા ને મારા મમ્મી પપ્પા ને બસ બેંક બેલેન્સ ને પૈસા, વાર્તા થઈ ગઈ પૂરી. આના સિવાય બીજું કઈ જાણવાનું છે? તો કે ના, બસ આ જ જીવન છે ભાઈ, મજા કરો મજા. બરાબર. હવે એનાથી ઉપરની એક ચેતના આવે, એને કહેવાય મનોમય ચેતના અથવા જ્ઞાનમય ચેતના. બરાબર. જ્ઞાનમય. કોષ પણ ઘણા જગ્યાએ કોષ શબ્દ વાપરેલો છે. બે વસ્તુ એકની એક છે. તો જ્ઞાનમય કોષમાં માણસની ચેતના કેટલી ડેવલપ થયેલી હોય? બોલો. કશું જાણવાની ઈચ્છા થાય કે શું છે, કેવી રીતે પ્રવૃત્તિ આવે. પૈસા, ઘર, મિત્રો તો બરાબર છે, પણ કઈક જાણવું છે. શું? તો કે ભગવદ્ ગીતાના લેવલ 1 માં જોઈન થવું જોઈએ. હો ભાઈ, જાણીએ ભાઈ ખરેખર છે શું, ભગવદ્ ગીતા શું છે. ભાઈ હું આ શરીર નથી, હું આત્મા છું, કઈક મારે આગળ વિચારવું જોઈએ. અને એના ઉપરનું જે ચેતના છે ને વિજ્ઞાનમય ચેતના કહેવાય. વિજ્ઞાનમય ચેતના જે છે એમાં એ જાણે તો ખરી કે હું શરીર છું, હું શરીર નથી, આત્મા છું, પણ એ વસ્તુ પણ જાણે કે નહીં પરમાત્મા છે. મારા હૃદયમાં આત્મા અને પરમાત્મા બે છે. તો એ વિજ્ઞાનમય ચેતના આવે. અને જ્યારે આ આનંદમય ચેતના, જે છેલ્લી ચેતના, જે સૌથી ઉપરની જે ચેતના છે, એમાં કોઈ માણસ પ્રવેશ કરે ને ત્યારે એ ભગવાનની અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય. અનન્ય ભક્તિ કે હું અને મારા કૃષ્ણ, મારો સંપૂર્ણ આધાર ક્યાં? તો કે કૃષ્ણમાં. નરસિંહ મહેતા કઈ ચેતના? આનંદમય ચેતના. કૃષ્ણ સિવાય કોઈ એને દેખાય? તો કે ના ના. બરાબર. સ્વજનો જતા રહીએ તોય કઈ બીજું યાદ આવે? તો કે ના ના, કૃષ્ણ. બરાબર. એને કોઈ ચિંતા જ નથી. એને ખબર છે કે મારું કામ શું છે, કૃષ્ણ ભક્તિ કરવાનું. એને વિશ્વાસ છે ભગવદ્ ગીતાના બધા શ્લોકો ઉપર. ભગવાન કહે છે ને કે યોગ ક્ષેમમ વહામ્યહમ, હું તમારી બધી જરૂરિયાતોને પૂર્તિ કરીશ ને તમારે જે કઈ ઘટે હું બેઠો છું ને, શું કામ ચિંતા કરો છો? નરસિંહ મહેતાને વિશ્વાસ છે, આપણને વિશ્વાસ નથી, એટલે આપણે સવારથી લઈને સાંજ સુધી હેરાન થયા રાખીએ છીએ.
તો આપણે બધા મોસ્ટલી કઈ ચેતનામાં હોય? પ્રાણમય ચેતના, ને બહુમાં બહુ તો મનોમય ચેતના, વિજ્ઞાનમય ચેતના સુધી પહોંચીએ. આનંદમય ચેતનામાં પહોંચવું એ જ જનરલી કૃષ્ણ ભાવનામૃતનું અલ્ટિમેટ આપણો ગોલ છે. હવે આટલું જાણી લીધું આપણે. હવે ભગવાન છે ને એ આપણને થોડાક શરીરમાં ડીપમાં લઈ જાય છે. ખરેખર આ શરીર છે એ શેનું બનેલું છે? બરાબર, શરીર છે તેનું બનેલું છે. ડોક્ટરનું તમે ભણો એટલે પહેલા વર્ષમાં એનાટોમી નામનો સબ્જેક્ટ આવે. એમાં તમને ડિસેક્શન રૂમમાં લઈ જાય અને ડેડ બોડીને કાપીને બતાવે. ડેડ બોડી હોય ને કાપે, અહીંથી કાપીને બતાવે કે આનું હૃદય ક્યાં આવેલું છે, હૃદયની આજુબાજુમાં કેટલી જગ્યા છે, એમાં કેટલા પળો છે. હાથ કાપીને બતાવે ને આમાં કેટલા સ્નાયુ છે, ક્યાંથી કઈ રગુ આયલી જાય છે, હાડકાનું ક્યાંથી ક્યાં એટેચમેન્ટ છે, કેટલા હાડકા છે, આ બધું સમજાવે. એમ ભગવાન આપણને લેબોરેટરીમાં લઈ જાય છે અને આપણને કહે છે ખરેખર આ શરીર શેનું બનેલું છે. તો સૌથી પહેલા એમાં બનેલું છે પંચમહાભૂત. બોલો પંચમહાભૂતના નામ બોલો. પૃથ્વી, પૃથ્વી, હા, પૃથ્વી, વાયુ, વાયુ, અગ્નિ. વાયુ, આકાશ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. આપણા બધાની અંદર કેટલા ભૂત છે? 5 ભૂત છે. કેટલા? અને 5 ભૂત એવા છે કે કોઈ ભૂવા કાઢી શકે નહીં. ગમે ત્યાં જોડા હોય આ 5 ભૂત નીકળે એમ નથી. જયારે આમાંથી ચેતના નીકળે તો એ બધા ભૂતને બાળીને ભસ્મ કરીએ એ થાય, બાકી આમાંથી ભૂત નીકળે નહીં. તેવા 5 ભૂત આપણી અંદર છે. અને બીજું મિથ્યા અહંકાર. આપણા બધાની અંદર કેવો અહંકાર છે? મિથ્યા અહંકાર છે. હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું બહુ જ્ઞાની છું ભાઈ, હા, હું બહુ રૂપિયા વાળો છું, મને જ બધી ખબર પડે, તમને કોઈને કઈ ખબર પડતી નથી. તમારા બધાના માઇક છે ને વારંવાર ચાલુ થઈ જાય છે અને હું વારંવાર ફરીથી પાર્ટિસિપેન્ટની અંદર જાઉં, ત્યાં મ્યુટ ઓલ નું ઓપ્શનમાં જાવ એટલે મારી લિંક છે તૂટી જાય. બરાબર, મહેરબાની કરીને તમારો માઇક તમે જ્યારે બોલો ને પછી માઇક ચાલુ કરીને તરત બંધ કરી દો. બહુ સહેલું છે. બરાબર. તો મિથ્યા અહંકાર અને આગળ આવે બુદ્ધિ. આ જો આપણું શેનું આખું શરીર બનેલું છે એ કહે છે. આમ તો આગળ તમને યાદ હોય ને 7મા અધ્યાયમાં તો ત્યાં પરા અને અપરા શક્તિ 4થો અને 5મો શ્લોક આવે 7મા અધ્યાયમાં. ક્યાંય ભગવાને કીધું હતું અપરા શક્તિમાં કેટલા ઘટકો આવે છે? બોલો. 8 ઘટકો. હા, કયા કયા? પંચમહાભૂત અને મન, બુદ્ધિ, અહંકાર. પંચમહાભૂત અને મન, બુદ્ધિ ને અહંકાર. એમાં અહંકાર પણ છે, બુદ્ધિ પણ છે, જો અહીંયા મન પણ છે. પણ અહીંયા ભગવાન થોડુંક ડિટેલમાં જાય છે. બરાબર. તો મિથ્યા અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત. અવ્યક્ત એટલે આ જયારે સૃષ્ટિની રચના થઈ ત્યારે જે શરૂઆતમાં જે ત્રિગુણી માયાનું જે અવ્યક્ત રૂપ હતું જેને નામ આપેલું છે મહત તત્વ. જ્યારે મહાવિષ્ણુજી સૃષ્ટિનું સર્જન કરતા હોય તો સૌથી પહેલા મહત તત્વનું નિર્માણ થાય. શ્રીમદ ભાગવતમ વાંચો તો સ્કંદ 3માં સૃષ્ટિના નિર્માણનું ખૂબ ડિટેલમાં વર્ણન છે. જે લોકોને બહુ રસ હોય વાંચજો સ્કંદ 3 શ્રીમદ ભાગવતમની અંદર. તો મહત તત્વની રચના થાય. પછી 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયોમાં તમને બધાને ખબર છે 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય. 5 જ્ઞાનેન્દ્રિયોમાં કઈ કઈ? તો કે ભાઈ આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. આને કહેવાય 5 જ્ઞાનેન્દ્રિય. ને 5 કર્મેન્દ્રિય એટલે તો કે ભાઈ જીભ. જીભ બેયમાં આવે. જીભ છે બેયમાં આવે. એટલે જ આપણે મહાપ્રસાદે ગોવિંદે બોલી એમાં ભગવાન એમ કહે છે કે ભાઈ જીભને કંટ્રોલ કરવી બહુ જરૂરી છે. અને એ જીભને કંટ્રોલ કરવા માટે તો કે સ્વપ્રસાદન દિલો ભાઈ. ભગવાન તમે તમારો પ્રસાદ અમારી ઉપર કૃપા કરીને આપ્યો. શું કામ? તો કે આ જીભને કંટ્રોલ કરો. આમ તો 2.5 ઇંચની આ જીભ છે હાડકા વગરની, પણ એ આ છે ને 80 કિલોના માણાને તાંડવ કરાવે. બરાબર. આવડી 2.5 ઇંચની જીભ છે. એટલે આને કંટ્રોલ કરવી બીજી બધી ઇન્દ્રિયો કરતા અઘરી છે. તો એ કંટ્રોલ કરવા માટે ભગવાન એનો પોતાનો પ્રસાદ આપ્યો છે. તો એ જીભ બરાબર બેયમાં આવે. જ્ઞાનેન્દ્રિયમાં આવે, કર્મેન્દ્રિયમાં આવે. વાણી કહેવાય અથવા જીભ કહેવાય. બે વસ્તુ મૂળ એકની એક છે. અને હાથ, પગ, ગુદા અને ઉપસ્થ આ બધી જ્ઞાનેન્દ્રિય, આ બધી કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિયની વાત થઈ. બરાબર. પછી 5 ઇન્દ્રિયના વિષયો. વિષયો કયા કયા? તો કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. બરાબર. શબ્દ, પછી ત્વચાનો વિષય છે સ્પર્શ કરવું, આંખનો વિષય છે રૂપ જોવું, રસ જીભનો વિષય છે રસ લેવો, અને નાકનો વિષય છે ગંધ, અને કાનનો વિષય છે શબ્દ સાંભળવું. તો 5 જ્ઞાનેન્દ્રિયોના 5 વિષયો છે.
તો આ 5 વિષયો. પછી આની સાથે શું હોય? ઈચ્છા તો હોય ને, ઈચ્છા વગર થોડું હાલે. ઈચ્છા હોય, દ્વેષ હોય, સુખ હોય, દુઃખ હોય, સંઘાત, પ્રકૃતિ સાથેનું જે કહેવાય કે સંઘર્ષ છે, સંઘાત, અથવા આ બધો સમૂહ છે, સંઘાત. પછી આ બધામાં ચેતના ના હોય તો શું કામનું? બધુંય છે પણ ચેતના હોય ના હોય તો નકામું ને. એટલે ચેતના અને છેલ્લે ધૈર્ય. તો આ બધાને સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર અને આંતરક્રિયાને વિકાર કહેવામાં આવે. બરાબર. તો સરસ મજાનું અહીંયા ઉદાહરણ છે, તમે જો તો આગળ 5 ઘોડા છે જેને 5 ઇન્દ્રિય કીધી છે, વચ્ચે જે લગામ છે એને મન કીધું છે, અને અહીંયા આ ભાઈ કાળા કલરનો કોટ પહેરીને બેઠા છે એ બુદ્ધિ છે, અને પાછળ જે સફેદ કલરના કપડા પહેરીને બેઠા છે ભાઈ આત્મા છે. બરાબર. હવે જનરલી મન છે અલગ અલગ ઈચ્છાઓ કરે, અને આ શેના માટે ઈચ્છા છે? તો કે ઇન્દ્રિયોના સંતોષ માટે. બરાબર. કે રાત્રે 2 વાગે એમ થાય કે ભાઈ તીખું ને તમતમતું ખાવું છે. કોને? તો કે ઇન્દ્રિયોને. ઈચ્છા કોણ કરે? તો કે મન. રાત્રે 2 વાગે મન એમ કે ભાઈ આપણે ક્યાં મળશે તીખું ને તમતમતું મંચુરિયન ક્યાં મળશે? બરાબર. મન ઈચ્છા કરે. તો આ બુદ્ધિ રહે ને, બુદ્ધિ ઈ આની મદદ કરે મનની. શું કે હા હું વિચારું 1 મિનિટ ખાઈને ક્યાં તીખું તમતમતું મળે, ઉભર હું તને સરનામું આપું. બુદ્ધિ તરત વિચારવા માંડે કઈ જગ્યાએ અત્યારે હોટલ ખુલ્લી ક્યાં હશે. આ બુદ્ધિનું કામ છે. બુદ્ધિ સપોર્ટ કરે કોને? ઇન્દ્રિય તુષ્ટિ માટે. બરાબર. અને આ ના કારણે અને બુદ્ધિનો પડોશી આત્મા છે ને, અને આત્માને મિથ્યા અહંકાર થઈ જાય, અને એ આના કારણે બધું ભોગવે. બરાબર. અડધી રાત્રે 2 વાગે મંચુરિયન ખાવા જાય, અને પછી તીખું તમતમતું ખાય, પછી બીજે દિવસે એસિડિટી થાય, છાતીમાં બળતરા થાય, તકલીફ પડે, ભોગવવાનું થાય. પણ આ બુદ્ધિ જે રહી એ ભૌતિક બુદ્ધિ છે એટલે પ્રોબ્લેમ થયો. જો આને આધ્યાત્મિક બુદ્ધિ હોત ને તો આ જે મન ઈચ્છા કરે કે રાત્રે 2 વાગે મંચુરિયન ખાવું છે, તો તરત આ જે આધ્યાત્મિક બુદ્ધિ એમ કે ભાઈ રાત્રે 2 વાગે મંચુરિયન ન ખવાય ભાઈ, તકલીફ પડે બીજા દિવસે. ઇન્દ્રિયો તો બધું કે એનું કીધું આપણે ના કરવાનું હોય. શું કે? કોણ કે? બુદ્ધિ કે. પણ આપણા બધાની બુદ્ધિ કેવી છે? ભૌતિક. એટલે મન જેમ કે આપણા મનને વશ આપણી બુદ્ધિ છે. બરાબર. પણ જો ભગવદ્ ગીતા વાંચીએ તો બુદ્ધિ કેવી બનશે? આધ્યાત્મિક. અને એ બુદ્ધિ આધ્યાત્મિક બનશે. બરાબર. અને આત્માનો જે મૂળ ખોરાક જે છે આપણે એને આપીશું. આપણે આત્માનો ખોરાક તો આપતા જ નથી. શરીર માટે બધું બહુ કરીએ છીએ, બ્રશ કરીએ, નાહીએ, કપડા પહેરીએ, જીમમાં જાય, બધું કરીએ. મન માટે બહુ કરીએ. મૂવી જોવા જાય, સાસ બી કભી બહુતી ને એ બધું જોઈએ, મજા કરીએ. બરાબર. મન માટે ગેમ રમીએ. આત્માનું શું ભાઈ? આ પાછળ જે બેઠો છે ને આનું શું? આના માટે કોઈ દી વિચાર્યું જ નહીં. હવે આપણે આવી વાતો કરીએ, ઘણા એમ કે ભાઈ વેદિયા જેવી વાતો કરો તમે, આત્મા તમે કોઈ દી જોઈ છે? બરાબર. પણ ખરેખર શાસ્ત્ર વાંચે તો ખબર પડે. બરાબર. તો આત્માનો જે મૂળ ખોરાક જે છે એ ભગવાનનું નામ છે. બરાબર. જો આત્માને પ્રબળ બનાવશું તો આત્મા તરત કંટ્રોલ કરશે કોને? બુદ્ધિને. અને બુદ્ધિ કંટ્રોલ કોને કરશે? મનને. અને મન કંટ્રોલમાં આવશે તો આ 5 ઘોડા રહ્યા ને એ જે અલગ અલગ દિશાઓમાં જેમ ફાવે એમ દોડે છે ને, એ બધા સીધી લીટીમાં દોડવા માંડશે. કઈ બાજુ? ભગવાન બાજુ. બરાબર. એટલે આ બધાને એક લીટીમાં આપણે કરવાના છે, સીધી લીટીમાં આ બધાને અકાલવાના છે. અત્યારે આમાં એવું જેને જે મજા આવે ને એમ કરે છે એટલે દુખી છીએ. એક પાંજરામાં પક્ષી, એક આ બીજું ઉદાહરણ છે, એનાલોજી છે કે ભાઈ એક રાજા છે, પાંજરું લાવ્યા, સરસ મજાનું પાંજરું, સોનાનું પાંજરું, એમાં પોપટ રાખ્યો, આજુબાજુમાં સરસ મજાના ફુવારા થાય ને એ સરસ મજાના સુગંધી દ્રવ્યો નાખેલા, સુગંધ આવે ને એ મ્યુઝિક ચાલુ કર્યું ને મજા આવે પોપટને, અને સરસ મજાની હવા આવે ને પિંજરાને ટીંગાડ્યું. થોડાક દી થયો ને પોપટ મરી ગયો. શું કામ મરી ગયો ભાઈ પોપટ? તેને ખાવાનું જો આપ્યું એટલે ખોરાક જ નતો આપ્યો. ખાવા ના આપ્યું, બધું આપ્યું, ખાવા ના આપ્યું. એટલે આપણે બધા આ જ કરીએ છીએ. સવારથી લઈને સાંજ સુધી આ જે પિંજરું જે છે, સોનાનું પિંજરું આપ્યું છે, પોપટે અંદર આપ્યો સરસ મજાનો, પણ બધું પિંજરા માટે કરીએ છીએ. અંદરનું જે પોપટ છે એના માટે શું? પિંજરાને વારંવાર સાફ કરીએ છીએ, પાર્લરમાં જાય છે પિંજરાને સાફ કરવા માટે, સરસ નવું નકોર પાછું કરી આવીએ છીએ. બરાબર. બધું કરીએ. હવે તો બધા એવું નથી ખાલી લેડીઝ જ પાર્લરમાં જાય, હવે જેન્ટ્સ પાર્લરમાં જાય છે. બરાબર. એ પાછા આઈબ્રો કરાવવા માંડ્યા જ બધા. હવે એટલે પિંજરા આટલું બધું કરાવે, જોયું છે. તો પણ અંદર જે આત્મા બેઠો એનું શું? ઓલો જે પોપટ છે મરી જાય,
શું કામ આમાં આમાં આવ્યો? શું કામ? મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે? કૃષ્ણ પ્રાપ્તિ, બરાબર, ભગવત શરણાગતિ. અને શું કામ આત્મા આપણને મનુષ્ય શરીર પ્રાપ્ત શું કામ થાય? તો કે ભાઈ 84 લાખના ફેરામાંથી છૂટવાનો આ એક જંકશન છે. અહીંથી જ ફ્લાઇટ ઉપડે છે ગોલોકધામની, મનુષ્ય શરીરમાંથી. આવતા જન્મમાં કૂતરા બની જઈશું, ત્યાંથી ફ્લાઇટ ઉપડતી જ નથી. ન્યાય વિચારવાનું જ નથી ભક્તિ કરવા, ન્યા મજા જ કરવાની છે, જેમ કરવી હોય જેવી કરવી હોય. તો આ એક જ જન્મ છે. એટલે જયારે સવારમાં ઉઠવા મંગળ આરતી તકલીફ પડે ને, ત્યારે મનને કહેવાનું કે આ એક જન્મ છે ને, મને ભક્તિ કરી લેવા દે, બાકી આગળ જાતા તું જે કહીશ ને કરીશ. બરાબર. મારા જેમ કેતા સવારમાં ઉઠીને મનને છે ને હાવેણે મારવાનું, રોજ મારવાનું. મનને જો કોઈ દી ઉઠવું જ નથી. મન અને બુદ્ધિની રોજ સવારમાં ચર્ચા થાય. જે લોકો સવારમાં ઉઠતા હશે ને મંગળ આરતી, મને ખબર હશે, મન અને બુદ્ધિની ચર્ચા થાય. મન શું કે, બુદ્ધિ શું કે, ભાઈ રહેવા દે ને, આજનો દિવસ મંગળ આરતી નથી કરી, બહુ ઠંડી છે આજે, આજ નહીં, આજ જવાનું મન નથી થતું. બરાબર. બુદ્ધિ એમ કે ભાઈ કાલે તો ભગવદ્ ગીતાના ક્લાસમાં પ્રભુજીએ કીધું હતું મનને મારવાનું હાવેણે અને મંગળ આરતી જવાનું. બરાબર. સવારમાં ચર્ચા. એક કામ કરો, આજનો દિવસ સુઈ જાવ, કાલથી હું ચોક્કસ જઈશ. કોણ કે? મન કે. હમણાં બહુ ટાઈટ પડે છે ને, એક કામ કરી, થોડોક શિયાળો ઓછો થઈ જાય પછી મંગળ આરતી પાકી, કન્ફર્મ. બરાબર. તો બુદ્ધિ સમજાવે કે પછી આમાં કોને ખબર ભાઈ પછી થયું કે ના થયું, આમાં કઈ નક્કી નથી ક્યારે ફ્યુઝ ઉડી જાય, કઈ નેઠા તો છે નહીં આપડા. બરાબર. તો બુદ્ધિ અને મનની સવારમાં ચર્ચા થાય રોજ સવારમાં. બરાબર. તો ત્યારે હંમેશા મનને મારવાનું. બરાબર. અને યાદ રાખવાનું કે અનંત જન્મો સુધી અહીંયા હળવું છે કે પછી આ એક જે કઈ જન્મ મળ્યો છે અહીંયા આપણે ફાઇનલ ડેસ્ટિનેશનમાં પહોંચી જવું છે. બરાબર. તો જે આત્માનો ખોરાક છે એ ભગવાનનું નામ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ જે અલ્ટિમેટ જે ખોરાક છે, જ્યાં સુધી આપણે નથી આપતા તો આપણો આ ધક્કો છે. બરાબર છે. સરસ મજાનું આ શરીર આપ્યું છે, પણ કહેવાય ને સોનાનો ઉપયોગ શેના માટે કરીએ છીએ? તો કે ભાઈ પેપર વેઇટ તરીકે. શેના તરીકે? સોનાની ઈંટ તમને આપી હોય આવડી મોટી, પણ ટેબલ ઉપર રાખી શેના હાટું? તો કે ઓલા પાના ઉડી ન જાય ને, એટલે એના ઉપર દબાવીને પેપર વેઇટ તરીકે રાખી છે. સેમ વસ્તુ આપણા શરીરનું કરીએ છીએ. મજા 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 મજા. બરાબર. હવે ભગવાન આ જ્ઞાનની વ્યાખ્યા કરે છે. આગળ તમે જો 8 થી લઈને 12 શ્લોકની અંદર જ્ઞાન કોને કહેવાય? જો જ્ઞાન કોને કહેવાય અને બીજું જ્ઞાની માણસ હોય એની અંદર આ ક્વોલિટી હોવી જોઈએ. પહેલી ક્વોલિટી શું છે? વિનમ્રતા. જો તમારામાં વિનમ્રતા નથી તો તમે જ્ઞાની નથી. પણ તમે ભલે ને પીએચડી કર્યું હોય. બરાબર છે. બહુ મહત્વની આ હું નથી કહેતો, ભગવાન પોતે કહે છે પહેલો ગુણ છે વિનમ્રતા હોવો જોઈએ, તો એ માણસ જ્ઞાનીમાં આવે પહેલા. અને બીજું તો કે દંભ વિહીનતા. દંભ વિહીનતા એટલે હું ખોટો દેખાડો નહીં કરવાનો, જે અંદર હોય એ જ બહાર. આ તો બહારથી એમ દેખાડે કે બહુ મોટો સાધુ સંત છે, હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ માતાજી, પછી 2 કલાક પછી જોઈએ તો આખો સીન જ જુદા હોય ભાઈના. એટલે એવો દંભ નહીં. અને અહિંસા. બરાબર. કોઈની હિંસા કરવી નહીં, કોઈને નિર્દોષ પશુઓને મારવા નહીં. એક તો એ. અને બીજું, તમે કૃષ્ણ ભાવનામૃત વિશે જાણો છો, તમને ખબર પડી ગઈ છે કે કૃષ્ણ છે પરમ ભગવાન છે અને આ મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે એ કૃષ્ણ પ્રાપ્તિ છે, ને છતાં તમે બીજા નથી કહેતા ને, તો તમે હિંસા કરી રહ્યા છો. શું કરી રહ્યા છો? હિંસા. તો બીજાને કૃષ્ણ ભાવનામૃત આપવું એ અહિંસા છે. સહિષ્ણુતા. આ બધા શબ્દ આપણે આગળ આવી ગયા. સહિષ્ણુતા એટલે સહન શક્તિ. સરળતા. સરળતા એટલે એકદમ સરળ, જેવો બાર છે એવો ખોટો દેખાડો ને. આ કીધું ને દંભ વિહીનતા. સરળ, એકદમ સરળતા હોય ને તો ભક્તિમાં આગળ વધવું બહુ સહેલું પડે. અને સદગુરુનો આશ્રય. જો કોઈ એમ કે ને કે હું બહુ જ્ઞાની છું, તો ભગવાન કે સદગુરુનો આશ્રય લીધેલો છે? દીક્ષા લીધેલી છે તમે? મેં આપેલી 4 પરંપરા જે છે ઓથેન્ટિક યુનિવર્સિટી, આમાંથી એકેયમાં તમે જોડાયેલા છો તો જ્ઞાની છો. બાકી ગમે એટલા મોટા સાયન્ટિસ્ટ થઈ જાય, ગમે એટલી પીએચડીઓની ડિગ્રીઓ ભેગી કરી લઈએ તો પણ કે જ્ઞાની નથી. જ્ઞાની એટલે શું? તો કે સદગુરુનો આશ્રય હોય, જેને દીક્ષા લીધી હોય, ગુરુ આશ્રય લીધો હોય. ખૂબ જ જરૂરી છે. પવિત્રતા હોય, બાહ્ય શુદ્ધિ આભ્યંતર શુદ્ધિ હોય, પવિત્રતા હોય, સ્થિર હોય, જેનો આત્મ સંયમ, ઇન્દ્રિય ઉપર કંટ્રોલ,
ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ કરી દીધો હોય, કેવી ભૌતિક ઇન્દ્રિયોના જે કઈ વિષયો છે બધા ત્યાગ કરી દીધા છે. મિથ્યા અહંકારનો અભાવ, હમણાં આપણે વાત કરી, મિથ્યા અહંકાર એટલે હું ને હું, બરાબર, કઈક છું, આનો ત્યાગ. હું કૃષ્ણનો દાસ છું, આને સ્વીકારવાનું. જન્મ મૃત્યુ જરા વ્યાધિ અને અનિષ્ટની અનુભૂતિ કરવાની, અરે સ્વીકારવાનું અને સમજવાની કોશિશ કરવાની કે આ ચારે વસ્તુ બહુ તકલીફ છે. જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ. જન્મમાં બહુ તકલીફ છે ભાઈ, 9 મહિના સુધી માના પેટમાં રહેવું, ગર્ભમાં, માથું નીચે પગ ઉપર, અને એમાં એમ તૂટ્યું વારીને પડ્યું રહેવું. ટ્રાય કરજો એકાદો મોટો કોથરો લઈ અને એમાં કોથરામાં અંદર પુરાય ને કોકને કેવું આમ કે આ રીતના આમ રહી જાજો, માથું પગ બે આમ તમારે અડી જાય, ને કોકને કેવું ઉપરથી જે મોઢું બાંધી દેતો ભાઈ, કેટલીક વાર રેવાય છે, ટ્રાય કરજો. 1-2 મિનિટે નહીં રેવાય ભાઈ, 9 મહિના રહેવાનું વારંવાર. એટલે જન્મમાં બહુ તકલીફ છે. પછી મૃત્યુ, અરે મૃત્યુમાં કોને બરાબર દુઃખ નથી? આમાં કોઈ એવો માણસ છે મને કયો ના ના ભાઈ મને મૃત્યુનો કોઈ દુઃખ નથી? ગરુડ પુરાણ વાંચીએ અને નરક વિશેના વર્ણન ભાગવતમમાં વાંચીએ ને, તાવ આવી જાય, રૂવાડા ઉભા થઈ જાય. ગરુડ પુરાણ જો ખરેખર સમજાઈ જાય ને તો મૃત્યુ થઈ જાય ત્યારે ગરુડ પુરાણ બેસાડે. તમને ખબર છે ને, ઘણા એમ કે ગુરુ પુરાણ નહીં, ગરુડ પુરાણ એનું નામ છે, અથવા ગુરુ પારાયણ ને એનું નામ ગરુડ પુરાણ છે. ઓલો ફોટો રાખ્યો હોય જે ગુજરી ગયા હોય એનો, અને સામે એ 25-50 જણા બેઠા હોય, પાછળ બેઠા બેઠા માવા ચોરતા હોય, બરાબર, તમાકુ ચોરતા હોય, ગરુડ પુરાણ ચાલુ હોય. બધાને એમ જ છે કે આ ગરુડ પુરાણ વાંચે જ કોના માટે? તો કે ઓલા ગુજરી ગયા ને એના માટે. અરે એના માટે છે જ નહીં, એની તો ગતિ થઈ ગઈ, જ્યાં જવાના હતા ત્યાં વયાઈ ગયા. આ ભાઈ તમારા માટે છે. ગરુડ પુરાણ કોના માટે છે? આ વાંચી તમે બધા જાણો કે આગળની ગતિ કેમ થઈ. ગરુડ પુરાણ આપણા માટે છે, બરાબર. પણ જનરલી કોઈ સાંભળતું જ નથી હોતું, કોઈને રસ હોતો નથી, ખાલી એક ફોર્માલિટી રહી ગઈ છે, બરાબર. તો મૃત્યુમાં ખૂબ તકલીફ છે. શાસ્ત્રમાં લખે છે કે એક સાથે 40,000 વીછીઓ કઈડે અને જે દુઃખ થાય ને ભાઈ, એટલું હજારો વીછી કઈડે, જે પેન થાય ને, એ પેન આપણને આ શરીરમાંથી આત્મા છૂટી પડે ને ત્યારે થાય છે. કારણ કે આપણે આખો જન્મારો એ જ માની લીધું હતું ને કે આ શરીર ને આત્મા બધું એક જ છે, એટલે આત્માને છૂટી પડવામાં બહુ તકલીફ પડે. પણ જો કૃષ્ણ ભાવના અમૃતમાં આવી ગયા, બીજો અધ્યાય સમજી ગયા અને ભગવાનના ઉપદેશ માની લીધા કે ના હું આ શરીર નથી, હું તો આત્મા છું, તો ત્યાંથી શરીર અને આત્માનું બંધન છે છૂટું પડવા માંડે ધીમે ધીમે. એવું નહીં કે આત્મા બહાર નીકળીને બાજુમાં બેસી જાય, પણ ધીમે ધીમે લૂઝ થાય, અને તો નીકળવામાં થોડું સરળ પડે જે તે સમયે, બરાબર. અને કૃષ્ણ ભક્તો છે એને તો યમદૂતો લેવા જ નથી આવતા. તમને ખબર છે, આપણે તો યમરાજની કાર્યક્ષેત્રની બહારની વાત છે, બરાબર. આપણને વિષ્ણુ દૂતો આવતા હોય છે શાસ્ત્ર મુજબ આપણે જાણીએ. તો પછી જરા એટલે ગડપણમાં કોને તકલીફ નથી? કઈક ને કઈક તકલીફ છે. યુવાનીમાં જે જોશ જુસ્સો હોય ગડપણમાં ન હોય. હાંધા દુખે, ડાયાબિટીસ હોય, બીપી હોય, ભૂલાઈ જાય, બરાબર. બહુ તકલીફ છે ગડપણમાં. જે લોકો છે અત્યારે અવસ્થામાં એ સાચું તો એ જ જાણી શકે. હવે અમે નથી તો અમે ખરેખર ના જાણી શકીએ, પણ છતાં આમ જોઈએ તો આપણી ઉંમરના, આપણા કરતા મોટી ઉંમરના જે આપણે ગાઈડ, જે આપણે માર્ગદર્શન આપવા વાળા હોય ને, જતા રહ્યા હોય. મમ્મી પપ્પા જતા રહીએ, દાદા દાદી જતા રહીએ, નાના નાની જતા રહીએ, કાકા કાકી ને બધા જતા રહ્યા હોય. ઘરમાં વડીલ આપણે રહ્યા હોય, બરાબર. ઘણી વાર તો એવું થાય કે આપણું જે પ્રિય પાત્ર હોય ને, આપણું પાર્ટનર, એ જતું રહ્યું હોય, આપણે એકલા હોય. અને કેવી જનરેશન સાથે જીવવાનું હોય, તો કે જે આપણાથી 30-40 વર્ષ નાની જનરેશન હોય એની સાથે જીવવાનું હોય, કે જેમાં કોઈ દી વિચારો મેચ ન થતા હોય. ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય, કૃષ્ણ ભાવનામૃત ફેમિલી હોય તો વાંધો ના આવે, બાકી વિચારો મેચ ન થાય. અને એ જનરેશન એવું જ માને કે દાદાને કઈ ખબર નથી પડતી, દાદાને બુદ્ધિ નથી. અત્યારની જનરેશન એવું જ માને ને. અરે આખી જિંદગીનો અનુભવ લઈને બેઠા છે ઘરમાં, એ આપણે એવું માને કે બુદ્ધિ નથી. ખૂબ અઘરું છે ગડપણમાં. અને વ્યાધિમાં કોને તકલીફ નથી ભાઈ? વ્યાધિ એટલે બીમારી, બરાબર. ખૂબ જ તકલીફ છે, બરાબર. ડોક્ટરો છે, બરાબર, ઇન્જેક્શનો જાતના આપે, જાતની દવાઓ આપે. પછી ભગવાન કહે છે કે વૈરાગ્ય એટલે શું? બધું છોડીને ભાગી જવાનું. છોડો ઘરબાર ચલો હરિદ્વાર. વૈરાગ્ય એટલે તમારી પાસે જે કઈ છે કૃષ્ણની સેવામાં વાપરો. બાળકો, પત્ની, ઘર અને અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. ઘણા બધા ભગવદ્ ગીતામાં વાંચે એટલે એમ કે જો ભગવાને કીધું છે ઘરની ને બાળકોની પત્ની પ્રત્યે કોઈ મમતા નહીં રાખવાની, છોડી દેવાના, એને જેમ કરવું એમ કરે ભાઈ, મારી કોઈ જવાબદારી નથી, હું તો પથ્થર છું ભાઈ,
મારે આમાં કોઈ મમતા માયા નથી. કાં તો કે ભગવાને ના પાડી છે મમતામાંથી મુક્તિ. ખરેખર આચાર્યોના શરણે જાય તો સમજાવે ખરેખર આનો અર્થ શું થાય. મમતામાંથી મુક્તિ એટલે ખોટી જે આસક્તિ જે છે ને, મારું મારું મારું, જે ધૃતરાષ્ટ્ર ને દુર્યોધન પ્રત્યે હતી ને, એ આસક્તિ હતી. બરાબર, એમાંથી મુક્ત થવાનું છે. બરાબર, એવું નહીં કે ભક્તિમાં આવીએ એટલે ફેમિલી પ્રત્યે, સમાજ પ્રત્યે જે જવાબદારી છે, જે કઈ પ્રેમ છે નહીં કરવાનો. પણ મગજમાં એ રાખવું પડે કે મારા પેલા આ બધા કૃષ્ણના છે. મારો પરિવાર છે કોનો છે? કૃષ્ણનો છે, એના અંશ છે. મારી જવાબદારી છે કે આ બધાને મારે કૃષ્ણ ભાવનામૃતમાં લઈ જવાના છે. મારા મમ્મી પપ્પા, મારા બાળકો, બરાબર, મારો પરિવાર, મારું ફેમિલી, મારો સમાજ. મારે મારા સમાજ માટે કંઈક કરવું છે. હું જઈશ ભગવદ્ ગીતા વેચવા માટે, વિતરણ કરવા માટે, પ્રવચનો આપવા માટે. એવું નહીં કે આપણી જવાબદારી નથી ભક્તિમાં આવી ગઈ. ઉલટાની જવાબદારી વધી જાય. કારણ કે ભગવાન કહે છે ને, મમે વાંશો જીવો લો, કે બધા જ એના અંશ છે. તો બધા જ જે અંશ છે એ જે વિખૂટા પડી ગયેલા, કુંભના મેળામાં વિખૂટા પડી ગયા હોય બાળકો, બરાબર, એ જે એના કહેવાય મા બાપને, બાળકને તમે પાછું પરત કરવા જાવ, કેટલા ખુશ થાય મા બાપ. એ જ ખુશી છે કૃષ્ણને થાય જો તમે કોઈ એક જીવને પણ કૃષ્ણ ભાવનામૃતમાં લાવો ને, કૃષ્ણ જ્યાં ગદગદ થઈ જાય તમારા ઉપર. બરાબર, તો એવું નહીં કે મમતામાંથી મુક્તિ એટલે બધું ભૂલી જવાનું, મારી કોઈ જવાબદારી નથી, પથ્થર થઈ જવાનું. ઘણા બધા આવું સમજાવે. બરાબર, પછી તો કે અનુકૂળ અને પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ, દુઃખ પડે કે સુખ પડે, બરાબર, ભક્તને એમાં કઈ ફેર નથી પડતો. તો મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ. કોને જ્ઞાન કહેવાય? જ્ઞાન કોને કહેવાય? આગળ કીધું સદગુરુનો આશ્રય, અને અહીંયા ભગવાન કહે છે મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ હોવો જોઈએ. કોઈ એમ કે હું જ્ઞાની છું, હું બહુ મોટો વિદ્વાન છું, તો પૂછવાનું અનન્ય ભક્તિ છે કૃષ્ણ પ્રત્યે? શાસ્ત્ર તો એ કહે છે કૃષ્ણ પ્રત્યેની અનન્ય ભક્તિ હોય ને તો જ્ઞાની કહેવાય. શિવજી પોતે પણ એ કહે છે કૃષ્ણ પ્રત્યેની નિત્ય ભક્તિ હોય, બરાબર, તો જ્ઞાની કહેવાય. હનુમાનજી પણ ભગવાન રામનું નિત્ય, બરાબર, વિધાઉટ ડિસ્ટર્બ સતત ભગવાન રામનું જપ કરતા હતા. એ જ્ઞાની છે. આ જ્ઞાનની વ્યાખ્યા છે. એકાંતવાસની ઈચ્છા. એકાંતવાસની ઈચ્છા એટલે શું ભાઈ? બધું છોડીને જંગલમાં આવી જવાનું? નહીં. એકાંતવાસની ઈચ્છા આપણે 6ઠા અધ્યાયમાં ભણ્યા હતા કે આ મટીરિયલિસ્ટિક જે એસોસિએશન છે, જ્યાં સાસપી કબૂતી, સાસપી કભી બહુતીની ચર્ચા હાલતી હોય, શેર માર્કેટની ચર્ચાઓ હાલતી હોય, એનાથી દૂર જઈને ક્યાં જવાનું? તો કે ભક્તના એસોસિએશનમાં જવાનું, જ્યાં કૃષ્ણની ચર્ચા થાય છે. સાચો એકાંતવાસ એ છે. સામાન્ય જનસમૂહથી અલિપ્ત. મેં કીધું એમ, જે મટીરિયલ એસોસિએશન છે, પ્રજલ્પ છે, જે નકામી વાતો જે છે, અલક મલકની વાતો, ટીવી, બરાબર, સામાન્ય જે આ બધું મોસ્ટલી માણસો આમાં સમય વ્યતીત કરતા હોય. ટીવી ને ઇડિયટ બોક્સ કહેવાય. શું કહેવાય? ઇડિયટ બોક્સ. મોટું ઇડિયટ બોક્સ હોય અને એની સામે જે બેઠા હોય ને એ ઇડિયટ બની જાય. ધીમે ધીમે કરતા બની ગયા છે. એમાં જે આવે ને એ આપણે આપણા જીવનમાં ઉતારવાની કોશિશ કરીએ. બરાબર, સિરિયલોમાં આવે, બરાબર, આપણે જોઈએ કે મોંઘા દાટ ઘરેણા પહેર્યા હોય, મોંઘી દાટ હાડીઓ પહેરી હોય, બરાબર, અરે સવારે ઉઠે તો એ જ રીતના તૈયાર થઈને હોય. બોલો, હવે એ તો ટીવીમાં છે, એમાં એકતા કપૂર બતાવે, પણ આપણે એનું અનુકરણ કરવાનું હોય. બરાબર, આ એક વાત થઈ ગઈ. આવી બધી વસ્તુને આપણે શું કરીએ? ટીવીમાં જોઈને અનુકરણ કરીએ છીએ. તો ખાસ યાદ રાખવું પડે કે આવા જે સામાન્ય જે જનસમૂહ છે એનાથી આપણે અલિપ્ત. આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો જોઈએ. સ્વીકાર કરવો જોઈએ કે મારો જન્મ શેના માટે થયો છે? ભગવત પ્રાપ્તિ માટે મારો જન્મ છે. અને પરબ્રહ્મની તાત્વિક શોધ. જો ભગવાન શું કે છે? તાત્વિક શોધ કરવાની છે. બરાબર, તો આ બધાને ભગવાન એમ કે છે કે હું જ્ઞાન ઘોષિત કરું છું. આના સિવાયનું બધું જે કઈ તમારી પીએચડી ની ડિગ્રીઓ હોય ને, એમડી, પીએચડી ને, એમબીએ ને, બરાબર, ગમે એ બધા તમારા કાગળિયા છે. ભગવાન કે બધું અજ્ઞાન છે. જ્ઞાન આટલું છે. આની અંદર જે કઈ છે જ્ઞાન છે. હવે હું તને જ્ઞેય વિશે કહું છું. ભગવાને જ્ઞાન વિશે કીધું. હવે જ્ઞેય એટલે અલ્ટિમેટ ગોલ શું? તો ભગવાન કહે છે કે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરીશ. બ્રહ્મ એટલે કે દિવ્ય, જે પરમ આનંદ છે એનું તું નિત્ય આસ્વાદન કરીશ. અને આ બ્રહ્મ અથવા આત્મા, જે આત્માને પણ બ્રહ્મ કહેવાય. ભગવાન સાથે જે કઈ જોડાયેલી હોય બધી વસ્તુને બ્રહ્મ કહેવાય. ઘણી બધી વસ્તુઓ ઘણી વાર તમને એમ થાય કે બ્રહ્મનો કેમ અલગ અલગ અર્થ સમજાવે છે? પણ બ્રહ્મનો અર્થ ભગવાન સાથે જે કઈ જોડાયેલું છે, જે દિવ્ય છે, જે સનાતન છે, જે શાશ્વત છે, બધું બ્રહ્મ છે. બરાબર, તો આત્મા પણ બ્રહ્મ છે, અનાદિ છે, તથા મારે આધીન છે. ત્યાં ભૌતિક જગતના
કાર્યકારણથી પરે છે. ખરેખર આ જે આત્મા છે ને ભૌતિક જગતથી પરે છે. આઈના જે તુચ્છ જે સુખ છે અને દુઃખ છે ભોગવવા માટે આત્મા બનેલી જ નથી, પણ છતાં આપણને તો એવું જ લાગે કે અહીંયા જ મજા છે, મારે અહીંયા જ એન્જોય કરવું છે, એટલે દુઃખી થઈએ છીએ. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે અને છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. ઘણા બધા એમ કે જો ભગવાને કીધું છે કે એ ઇન્દ્રિય રહિત છે, ભગવાનને કોઈ ઇન્દ્રિય નથી, આંખ નથી, નાક નથી, કાન નથી, ભગવાન નિરાકાર છે. બરાબર, પણ ખરેખર આપણે વાંચીએ તો બ્રહ્માજી પોતે કહે છે કે ભગવાન છે એનું રૂપ છે. આગળ ભગવાને 11મા અધ્યાયમાં કીધું કે મારું એક રૂપ છે. અહીંયા ઇન્દ્રિય રહિતનો જે અર્થ થાય છે એનો મતલબ એ છે કે ભૌતિક ઇન્દ્રિયોથી રહિત છે. આપણા જેવી ઇન્દ્રિય નથી. આપણી ઇન્દ્રિય કેવી છે? ભૌતિક ઇન્દ્રિય છે, જેની એક મર્યાદા છે. તમને એમ થાય કે મને આંખથી દેખાય છે, પણ તમે એક અંધારા, તમે રૂમમાં જાઓ ને લાઇટ બંધ કરી દો ને બરાબર ને અંધારું થઈ જાય, તમને દેખાય? ન દેખાય ને. તો આંખ તો હતી, દેખાવાનું કેમ બંધ થઈ ગયું? બરાબર. તો આપણી ઇન્દ્રિયો કેવી છે? આપણી ઇન્દ્રિયો છે અપૂર્ણ ઇન્દ્રિયો છે. ભગવાનની ઇન્દ્રિય છે કેવી છે? દિવ્ય ઇન્દ્રિયો છે. આપણી ભૌતિક ઇન્દ્રિયો છે. તો તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. ભગવાન બધાનું પાલન કરે પણ કોઈ પ્રત્યે એને આસક્તિ નથી, કોઈ પ્રત્યે એને ભેદભાવ નથી. બધા માટે ભગવદ્ ગીતા એને આપી છે. જે વાંચે એને ધામમાં એન્ટ્રી મળે, બરાબર. નો વાંચે હેરાન થાય. તેઓ પ્રકૃતિના ગુણોથી પરે છે. ભગવાન છે ગુણાધીશ છે, ભગવાન છે ગુણાતીત છે. પ્રકૃતિના ગુણો માં એને કઈ લેવા દેવા નથી. ભગવાનને કોઈ કર્મોના ફળ ભોગવવા નથી પડતા, બરાબર ને. પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. જો ગુણાધીશ પણ છે અને ગુણાતીત પણ છે. શું ફરક છે ગુણાધીશ, ગુણાતીત અને ગુણાધીનમાં? બોલો, એક પ્રશ્ન પૂછી લો વચ્ચે. ચલો, ત્રણેયનો ફરક સમજાવો. ગુણાધીન, ગુણાતીત અને ગુણાધીશ. ગુણાધીન એટલે ગુણોને આધીન. કોણ? એટલે ઉદાહરણ ભગવાન આપજો. ના, એ આપણે છીએ. આપણે બધા, બરાબર છે. પછી હા. અને ગુણાતીત, હવે બોલો. ગુણાતીત હા, એટલે ભગવાન, એ બધાથી ઓકે ઉપર છે, એને ગુણો ઇમ્પેક્ટ નથી કરી શકતા. ઓકે. પછી તો ગુણાધીશ વિશે કહો. ચાલો. સરી, એ ગુણાધીશમાં આવે. નો આવે. થોડુંક ક્લેરિટી હજી કરવાની છે આપણે. બોલો, બીજા કોઈને કઈ એડ કરવું છે? જો 3 વસ્તુ સમજી લો. ગુણાધીન એટલે આપણે બધા છે. કોઈકનો હેન્ડરેસ હતો ને, લલિત કુમાર વેદ પ્રભુ. બોલો બોલો પ્રભુ. હા પ્રભુજી, ગુણાધીન એટલે આપણે જીવ બધા. આપણે બધા જીવ 3 ગુણી માયાની અંડરમાં આવેલા એટલે ગુણાધીન. ગુણાતીત આપણને નચાવે, આપણે નચાવે એમ નાચી, બરાબર. હવે ગુણાતીત એટલે ત્રણેય ગુણ જેને અસર નથી કરતા એવા એટલે પરમેશ્વર. અને ગુણાધીશ એટલે જે અધ્યક્ષ છે ત્રણેય ગુણના, એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. તો ગુણાધીન એટલે આપણે બધા, અને ગુણાતીત એટલે 3 ગુણો અસર નથી કરતા, 3 ગુણોથી પરે છે. તો એમાં ભગવાન તો આવે છે, પણ સાથે સાથે ભગવાનના ભક્તો આવે છે કે જે ગુણાતીત અવસ્થામાં છે, બરાબર. એમાં શિવજી પણ આવે, બરાબર. એમાં બ્રહ્માજી પણ આવે, વિષ્ણુજી પણ આવે, બધા ગુણાતીત. ભગવાનના પરમ ભક્તો હોય ગુણાતીત અવસ્થામાં હોય, પણ ગુણાધીશ ના બની શકાય. ગુણાતીત આપણે બધા પણ બની શકીએ છીએ, પણ આપણે ગુણાધીશ ના બની શકીએ. ગુણાધીશ એક જ છે. કોણ છે? કૃષ્ણ. ભગવાન કહે છે કે આ પ્રમાણે મેં તને કાર્યક્ષેત્ર એટલે કે શરીર અને જ્ઞાન તથા જ્ઞેયનું વર્ણન કર્યું. હવે આને કોણ સમજી શકે? તો કે મારા ભક્તો પૂર્ણપણે સમજી શકે અને એ રીતે મારા ભાવને પામે. જે કૃષ્ણના ભક્તો નથી એ આ અધ્યાય સાંભળીને માથું ખંજવાડે, શું આમાં ક્ષેત્ર ને ક્ષેત્રજ્ઞ ને જ્ઞાન ને આત્મા ને પરમાત્મા ને કઈ સમજાતું નથી. નો જ સમજાય, કારણ કે ભગવાન એ કહે છે કે મારા ભક્તો પૂર્ણપણે સમજી શકે, બીજું કોઈ સમજી શકતું નથી. તો સમજવા માટે શું કરવું જોઈએ? ભગવાનની ભક્તિ કરવી જોઈએ, ભગવાનને શરણાગત થવું જોઈએ. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવાનું. ભગવાન કહે છે કે જે કઈ પ્રકૃતિ મેં બનાવી છે અનાદિ છે, જીવો પણ અનાદિ છે. એમના જે કઈ વિકાર અને જે કઈ ગુણો, જે કઈ હેરાનગતિ છે, જે કઈ સુખ દુઃખ જે છે એ બધું પ્રકૃતિજન્ય છે, બરાબર. 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા શું છે? બરાબર. ચાલો આગળ સમજીએ. તો કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ છે. પ્રકૃતિ જે છે, બરાબર, એ બધા જે કઈ કારણો કાર્યોની હેતુ.
અને જીવ છે આ જગતના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ બને છે. ખરેખર આપણે એના માટે છીએ જ નહીં, પણ આ પ્રકૃતિના સંગમાં આપણે આવ્યા ને એટલા માટે એ પ્રકૃતિ હેતુ બને છે કારણ અને કાર્યની, અને એના કારણે આ જીવ છે એ બધા સુખ ને દુઃખ ભોગવે છે. સરસ મજાનું એક એનાલોજી છે. અહીંયા આપણે લટકીએ છીએ ઝાડવામાં, બરાબર, ઉપર મધ ટપકે છે અને આપણે મધ ચાટવામાં વ્યસ્ત છીએ. એ મધમાખી ડંખ મારે છે, અહીંયા 2 ઉંદેડા ડારખી કાપે છે, હાથી છે એ આ કહેવાય કે ફેંકી દેવા માટે તૈયાર છે આખું ઝાડ ઉખેડીને, અને હાથ છૂટે તો નીચે સાપ બેઠા છે, બરાબર, કે એના માટે તો કે આપણને દંશ કરવા માટે. પણ આપણને તો એમ છે કે ભાઈ મજા છે, આ જીવની આપણા પોતાની કઈ ગેરંટી નથી. આપણે બધા આ કન્ડિશનમાં છીએ કે જો હાથ છૂટી ગયો ને તો અહીંયા નીચે આ સાપ બધા બેઠા છે, બરાબર ને, આપણે દંશવા માટે. એટલે અધમથી અધમ યોનિમાં આપણે જવાના છીએ. નીચે જે છે એ સર્પલોક છે. તમે ગોલોક ચાર્ટ જોવો ને એમાં નીચે સર્પલોક આવે છે, પાતાળ લોક આવે છે, નાગલોક આવે છે, નરક લોક આવે છે, અધમથી અધમ યોનિઓમાં જાય, બરાબર. અને કદાચ હાથ ના છૂટે ને તો અહીંયા હાથી તો બેઠો જ છે આ ઝાડવું આખું ઉખેડીને ફેંકી દેવા માટે. તો કેટલી એવી બધી પરિસ્થિતિઓ આવે છે કે જે આખે આખું મૂળિયા સહિત આપને ફેંકી દે છે, ફેમિલી સહિત ફેંકી દે છે. આપણને એકને નહીં, ફેમિલી સહિત પતન થઈ જાય અને વિનાશ થઈ જાય, અધમ યોનિઓમાં જાય. અને અહીંયા કાળો અને સફેદ 2 ઉંદેડા છે. કદાચ આ 2 થી કાંઈ ના થાય, હાથે ના છૂટે, હાથી કાંઈ ના કરે તો આ તો કરવાનું છે. શું છે આ કાળો અને સફેદ ઉંદેડું? બોલો. રાત અને દિવસ છે, જે આ ડાળને કોતરી રહી છે, બરાબર. રોજ સવારે આપણે નવો દિવસ ઉગે તો આગલો એક દિવસ આપણા જીવનમાંથી પૂરો થઈ ગયો. આપણે આપણું એક આયુષ્યનો એક દિવસ આપણું પૂર્ણ થાય અને ધીમે ધીમે આપણે ક્યાં જઈએ છીએ? કાલના મુખમાં જતા જઈએ છીએ કે નહીં? એક દિવસે તો આ 2 ઉંદેડા ડારકી કાપી જ નાખશે ને આપણે પડશું નીચે, બરાબર. અને આપણે તો શેમાં બીધી છીએ? મધ ચાટવામાં. અને મધમાખી કઈડે છે એમાં તો આપણે ધ્યાન નથી દેતા. 3 પ્રકારના જે દુઃખ છે, આધિ દૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક, 3 પ્રકારના દુઃખ આપણે ભોગવીએ છીએ. પણ આપણને ક્યાં છે મજા? તો કે મધ ચાટવામાં. આપણે બધા સવારથી લઈને સાંજ સુધી મધ ચાટવામાં મજા કરીએ છીએ કે હું કેમ કરીને સુખી થઈ જાઉં, કેટલા પૈસા ભેગા કરું તો સુખી થઈ જાઉં, કઈ જોબ મળે તો સુખી થઈ જાઉં. બસ આ મધ ચાટવામાં આપણે એન્જોય કરીએ છીએ. કૃષ્ણ અહીંયા ઉપર આવીને હાથ લાંબો કરે છે, આવી જાને દીકરા, ક્યાં સુધી હેરાન થઈશ તું? આવી જાને ભાઈ, ઉપર આવી જા, હું બધું જોઈ લઈશ. આપણું તારું આ મૂળ એડ્રેસ છે જ નહીં. તું દુઃખી થવા માટે બનેલો નથી, તું મારો અંશ છે, પરમ આનંદ, બરાબર, ભોગવવા માટે તું બનેલો છે મારી સાથે ધામમાં. અને તું અહીંયા આવી તુચ્છ વસ્તુમાં પડ્યો છે, પણ છતાં આપણે પડ્યા. આપણે ભગવાનને કે ભગવાન મારે ધામમાં આવવું નથી, મને બહુ મજા છે. એટલે આપણે બધા ધામમાં જવાની ઈચ્છા કરતા જ નથી. પ્રોબ્લેમ ન્યા છે. ઈચ્છા કરીએ તો વ્યવસ્થા બધી થાય, પણ મોસ્ટલી ધામમાં વિશ્વાસ નથી, કૃષ્ણમાં વિશ્વાસ નથી, અને આપણે ઈચ્છા કરતા નથી. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે. એટલા માટે આપણે આ જે 3 ગુણો છે જેની આપણે કાલ ચર્ચા કરશું 14મા અધ્યાયમાં, આપણે એને ભોગવીએ અને મજા કરીએ છીએ. અને એ જ પ્રકૃતિ સાથેનો આપણો સંગ થાય. 3 ગુણોના કારણે જે કઈ કામ થાય અને એના કારણે આપણને એક કર્મનું બંધન થાય અને આપણે અલગ અલગ યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કરીએ. મતલબ ક્યારેક નીચે જાય, ક્યારેક ઉપર જાય. આપણે કર્મનો જે અધ્યાય 3 અને 5મોમાં આપણે ભણી ગયા, બરાબર. એમાં આપણે જોયું કર્મ, અકર્મ, વિકર્મ, સકામ કર્મ, નિષ્કામ કર્મ, બધું આપણે ભણી ગયા. ને આપણે ખબર છે કે એમાં અકર્મ સિવાય બધું બાંધે છે. એના કારણે આપણે ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત થાય છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ પરમાત્મા છે ક્યાં રહે છે, અથવા તો પરમાત્મા કોણ છે? તો આગળ તો કીધું પરમાત્મા હું છું. 15મા અધ્યાયમાં ભગવાન કહે છે પરમાત્મા હું છું. અહીંયા ભગવાન એનું એડ્રેસ આપે છે કે ભગવાન કહે છે કે છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. દિવ્ય ભોગતા, નાનો એવો ભોગતા તો તું છે, કાંઈ ભોગવે છો. ખરેખર આને ભોગવવું ના કહેવાય, પણ છતાં તને એવું લાગે છે કે તું ભોગવે છો, તો નાનો ભોગતા તું છો. પણ દિવ્ય ભોગતા કોણ છે? તો કે એ ઈશ્વર છે, સર્વોપરી છે, બરાબર. અને એ શું કરે છે? ક્યાં રહે છે? તો કે હૃદયમાં રહે છે. અને ક્યાં અને શું કરે છે? કે ઉપદ્રષ્ટા અનુમંતા, સાક્ષી આપનાર છે અને અનુમતિ આપનાર છે. જો પરમાત્મા તરીકે ભગવાન આપણા હૃદયમાં બેઠા બેઠા 2 મુખ્ય કામ કરે છે. એક તો એ સાક્ષી પૂરે છે. જેટલા સારા અને ખરાબ કામ જે કઈ આપણે કરીએ છીએ એની ભગવાન સાક્ષી પૂરે છે, બરાબર.
અને એ જે કઈ એમનું જે કોમ્પ્યુટર છે એમાં બધો ડાટા છે સ્ટોર થતો જાય છે, પાપનો પુણ્યનો, પાપનો પુણ્યનો, બરાબર. અને બીજું અનુમતિ આપનાર છે. બધા જ જે કઈ કર્મો છે એને અલ્ટિમેટ જે અનુમતિ છે એ આપનાર ભગવાન છે. આપણે આની પહેલા જોયું ને, કર્તા વિશે આપણે ભણી ગયા, આગળ પણ આપણે ભણીશું, બરાબર. જે કર્તા છે, 3 પ્રકારના જે કર્તા છે આગળ પણ આપણે ભણીશું, બરાબર. હવે જે મનુષ્ય પ્રકૃતિ, જીવ, પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ જે તત્વજ્ઞાનને સમજી લે ને, શું શું જાણવાનું? તો કે એક તો આ પ્રકૃતિ જે ભગવાને આપણા માટે બનાવી, પછી જીવ એટલે કે આપણે આત્મા, અને આ પ્રકૃતિના જે ગુણો એટલે કે સત્વ, રજ અને તમ જે 3 ગુણો, એની જે આંતરક્રિયાના કારણે જે હેરાનગતિ થાય છે, ઉપરલી યોની, નીચલી યોની જે વારંવાર પ્રાપ્ત થાય છે, આ તત્વજ્ઞાનને કોઈ સમજી લે ને તો ભગવાન કે નિશ્ચિત મુકામને પામે છે. કારણ કે સમજી લે એટલે ગુણોથી પરે થઈ જાય, ગુણાતીત અવસ્થામાં પહોંચે. અને ભગવાન પાસે જવામાં ગુણોથી પરે થવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય, ત્રણેય ભગવાનને પ્રાપ્ત નથી કરી શકતા. આપણે કાલે જોઈશું, બરાબર. ગમે એટલા વેદો વાંચી લઈએ, યજ્ઞો કરી લઈએ, હોમ હવન કાંડ દાન દક્ષિણા કરી લઈએ, પણ ધામ પ્રાપ્ત ના થાય. એના માટે 3 ગુણોથી પરે થવું એ કમ્પલસરી છે. તો નિશ્ચિત મુકામને પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે એવી હોય, ભગવાન શું કે છે? વર્તમાન સ્થિતિ ગમે એવી હોય, એ શુદ્ર હોય, ગમે તે કાસ્ટમાંથી આવતો હોય, એ પોતે ગરીબ હોય, બરાબર, અને ગમે એટલો રૂપિયા વાળો હોય, બરાબર, ગમે તે એની પરિસ્થિતિ ગમે તે હોય, પણ જો આટલું એ જાણી લે ને તો ભગવાન કહે છે કે એનો પુનર્જન્મ નહીં થાય, મારા ધામમાં આવશે, બરાબર. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા અંદર જુએ, કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, અને કેટલાક નિષ્કામ. અલગ અલગ પદ્ધતિઓ છે. આપણે જોયું હતું ભગવાનને પ્રાપ્ત કરવાની, સાક્ષાત્કાર કરવાની મુખ્ય જે 3 પદ્ધતિઓ છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન છે. તો ઘણા ધ્યાન દ્વારા ભગવાનને બ્રહ્મ તરીકે ઉપાસના કરે, ઘણા ધ્યાન દ્વારા હૃદયમાં પરમાત્મા તરીકે, ઘણા જ્ઞાન દ્વારા ભગવાનને ઓળખવાની કોશિશ કરે, ને ઘણા નિષ્કામ કર્મ કરીને. તો અલગ અલગ ટેકનિક છે, બરાબર. હવે ભગવાન એવા લોકોની વાત કરે છે કે ભાઈ જે બહુ ભણેલ ગણેલ નથી, અથવા જેને આધ્યાત્મિક જ્ઞાનનો બહુ જાણકાર નથી. ઘણા બધાને એમ થાય કે ભાઈ અમને તો શ્લોકે આવડે નહીં, ક્વિઝે આવડે નહીં, ભગવદ ગીતા વાંચતા ન આવડે, તો અમારે શું ધામમાં નહીં જવાનું? ભગવાન એ કહે છે કે જે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર ના હોય તો શું કરવાનું? તો કે અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે સાંભળવાનું, શ્રવણ કરવાનું. શું કરવાનું? અન્ય લોકો પાસેથી. અને એ અન્ય લોકો કેવા? તો કે અધિકારી પુરુષ હોવા જોઈએ. અધિકારી પુરુષ એટલે કેવા? તો કે ભાઈ મેં આપેલી જે 4 પરંપરા છે એ પરંપરામાં જોડાયેલા હોય, એ પરંપરામાંથી જ્ઞાન લઈને તમને આપતા હોય, આવા અધિકારી પુરુષ પાસેથી સાંભળવાથી, શ્રવણ કરવાથી જન્મ મૃત્યુના માર્ગને પાર કરી જાય છે, બરાબર. સાંભળવાનું, પછી સાંભળીને શું કરવાનું? તો ભગવાન કે એની ઉપાસના કરવાની, પરમ પુરુષની. કોની? કૃષ્ણની. તો એવું નથી કે આપણું એજ્યુકેશન એટલું નથી, આપણે લખતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, તો આપણે ભગવત પ્રાપ્તિ ન થાય. ભગવાન એ કહે છે કે ના, એવું નથી ભાઈ, તમે અધિકારી પુરુષ પાસેથી સાંભળો, પરંપરામાં આવતા એની પાસે સાંભળો, ને તમને ધામની પ્રાપ્તિ થાય છે. જ્યાં મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે રહેલો જાણે છે, જે સમજે છે કે નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે. સત્યને કોણ જુએ છે? પંડિતા સમદર્શી ન. પંડિત કોને કહેવાય? આગળ પણ આપણે ભણી ગયા, વિદ્યા વિનય સંપન્ને, બરાબર. કે પંડિત કોણ છે? તો કે બધાની અંદર શું જોવે? આત્મા ને પરમાત્મા. હવે જે મનુષ્ય એમ જોઈ શકે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા થાય, અને દેહનું સર્જન ક્યાંથી થયું? તો કે આ ભૌતિક પ્રકૃતિના 5 મહાભૂતમાંથી હમણાં આપણે જોયું, બરાબર. અને એ જુએ છે કે આત્મા કઈ કરતો નથી, બરાબર. કઈ રીતના સમજી શકાય? તો કે ભાઈ આપણે ટીવી સિરિયલ જોતા હોય કે મૂવી જોતા હોય, બરાબર. ટીવીની સામે બેસી ગયા આપણે, ટીવી જોઈએ, અને ખાસ તો માતાજીઓ સિરિયલમાં કંઈક ધારો કે કોઈક કહેવાય કે ગુજરી ગયું, તો માતાજી બહુ દુઃખી થઈ જાય. કારણ કે માતાજીઓ બધા બહુ ઇમોશનલ હોય, રડવા માંડે, તરત આંસુ ચાલુ થઈ જાય, ટપક ટપક ટપક. અથવા તો કઈક એમાં ખુશીનો પ્રસંગ, એમાં લગ્ન આવે તો માતાજી તૈયાર થઈને સિરિયલ જોતા હોય, એમાં લગ્ન છે. વચ્ચે તો ઓલી સિરિયલ આવી હતી, એમાં કઈક ઓલો અનુરાગ કરીને કોઈક વયો ગયો હતો, બરાબર. હવે હકીકતે એ ભાઈને કામ ન કરવું હોય, બીજાને લેવું હોય તો આને મારી નાખવો પડે, નવાને લઈ આવવો પડે.
એમાં તો આખું એવું વાતાવરણ થઈ ગયું હતું જાણે કે ઓહો કોઈક ખરેખર કોઈક ગુજરી ગયું છે. મિહિર નો મિહિર ને કોણ હતો એ? હા એ મિહિર. મિહિર હા એવું આમ જાણે કે ઘરમાં બોલાવ્યા ન થાય કોઈને, કાં તો કે ભાઈ મિહિર ગુજરી ગયો છે હમણાં, શોક નું આમ બરાબર ઘરમાં વાતાવરણ 12-15 દિવસ તો શોક ઉજવવાનું થાય એનો. પ્રભુજી, બરાબર. રામાયણ સિરિયલ માં નાળિયેર અને એટલે શ્રીફળ અને અગરબત્તી કરતા લોકો. રામાયણ સિરિયલ જયારે શરૂ થઈ હતી ત્યારે શ્રીફળ લઈને બેસતા. એ તો હજી એ બરાબર માતાજી કે હાલો એટલીસ્ટ રામાયણ છે, સત્ય ઘટના છે, બરાબર છે, અને એના ઉપરથી બનાવેલું છે તો હજી આપણે એમાં કદાચ આપણે કનેક્ટ થઈ જાય તો બહુ વાંધો નહીં. પણ આ તો કેવી વસ્તુ છે જે છે જ નહીં, વાસ્તવિકતામાં એનું કોઈ અસ્તિત્વ છે નહીં, કોઈ પણ પાત્રનું, બરાબર. એમાં કનેક્ટ થઈને આપણે રોતા હોય ને દુઃખી થતા હોઈએ, બરાબર. પણ અહીંયા ખરેખર એ જાણવાનું છે કે સિરિયલ સાથે મારે કઈ લેવા દેવા છે નહીં. એના સુખમાં હું સુખી નહીં, એના દુઃખમાં હું દુઃખી નહીં, કારણ કે એ પિક્ચર ચાલી રહ્યું છે. સેમ વસ્તુ અહીંયા છે કે આપણે ભૌતિક જગતમાં આવ્યા છીએ, અહીંયા જે કઈ સુખ અને દુઃખ ચાલી રહ્યા છે, જો આપણે એવું માની લઈએ કે આ જે કઈ સુખ અને દુઃખ ચાલે છે એ તો આ શરીરના જે કઈ પૂર્વ જન્મના આ જન્મના જે કઈ કર્મો છે એના કારણે આખું મોટું આ પિક્ચર હાલે છે. આત્માને કોઈ સંબંધ છે આ કોઈ વસ્તુ સાથે? તો કે નહીં, આત્માને કોઈ સંબંધ નથી. આત્માનું જે સ્વરૂપ છે તો સતચિત અને આનંદ છે. આત્માનું કેવું સ્વરૂપ છે? આનંદ, પરમ આનંદ સ્વરૂપ છે. દુઃખી થવો એ આત્માનો ગુણ છે જ નહીં. છતાં આપણે અહીંનું જે બહારનું પિક્ચર જોઈને આપણે સુખી થાય અને આ પિક્ચર જોઈને આપણે દુઃખી થઈએ છીએ. સમજવું જોઈએ કે આ પિક્ચરનો ભાગ આપણે છીએ જ નહીં. આપણો અલ્ટિમેટ ગોલ છે કૃષ્ણ પ્રાપ્તિ. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે તેવી રીતે શરીરમાં રહેલો આત્મા સમગ્ર શરીરને ચેતનવંતી કરે છે, બરાબર. તો હવે એક નાનો એવો આત્મા છે, બરાબર, વાળના અગ્રભાગના 10,000 કટકા કરો ને એમાંથી એક કટકો ઉપાડી લ્યો, એ આત્માની સાઈઝ છે. એવડો આત્મા હૃદયમાં બેઠો બેઠો આખા શરીરને ચેતનવંતું કરે. પગના અંગૂઠામાં આપણે કાંટો વાગે તોય તરત ખબર પડી કાંટો લાગ્યો. એ ચેતનાને કોણ આપે? આત્મા આપે. એટલે ભગવાન કહે છે કે આખા શરીરને પ્રકાશિત કરે ચેતનાથી. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જોવે છે. જ્ઞાનના નેત્રો એટલે કયા જ્ઞાનના નેત્રો ભાઈ? તો કે આગળ જે 8 થી 12 જે શ્લોક હતા ને, જે જ્ઞાનની વ્યાખ્યા ભગવાન આપી, કે જેની શરૂઆત વિનમ્રતાથી થઈ, જેમાં સદગુરુનો આશ્રય લેવાનું કીધું, જેમાં અનન્ય ભક્તિ આપણને કરવાની કીધી, એ જ્ઞાન છે. તો કે આવા જે જ્ઞાનના નેત્રોથી શરીર અને શરીરનો જે જ્ઞાતા એટલે કે આત્મા અને પરમાત્મા, આની વચ્ચેનો ભેદને જો જુએ અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની જે પ્રક્રિયા જે છે એને જાણે છે. આ ભૌતિક બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા કઈ? તો કે એ જ 8 થી લઈને 12 શ્લોક જે છે જ્ઞાન, બરાબર, એ પ્રાપ્ત કરીને આપણે મુક્ત થઈ શકીએ. તો ભગવાન કે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે, બરાબર. તો કળિયુગની અંદર માત્ર ભગવાનનું જે નામ છે, બરાબર, એ આપણને પ્રાપ્તિ કરાવી શકે છે. બધા જ જે કઈ દુઃખો છે એનું એકમાત્ર સોલ્યુશન છે. શું છે? ભગવાનનું નામ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અનંત જન્મોમાં તમે અને હું પાપ ન કરી શકીએ ને એટલા પાપ કર્મો છે ને, એ જો ભાવપૂર્વક ને પ્રેમપૂર્વક ભગવાનનું એક વખત નામ લેવામાં આવે ને તો એ બધા પાપ કર્મો બાળી નાખવાની શક્તિ ધરાવે છે. કૃષ્ણનું એક નામ, રામનું એક નામ. પણ આપણે તો લેવું જ નથી. પ્રોબ્લેમ ત્યાં છે, બરાબર ને? તમે તો બધા પુણ્યશાળી આત્માઓ છો. આપણે જપ કરીએ છીએ, રોજ સવારે માળા કરીએ, મંગલા આરતીમાં આપણે મળીએ છીએ, બરાબર ને? સુકૃતિઓના સ્વામી છો. તો આવીને આવી તમારી જે ભક્તિ છે, ભગવાનના નામનો જપ છે, મંગલા આરતી છે, રોજ સવારે જોઈન થાવ અને આ બધું આપણે કરીએ અને ધીમે ધીમે ભગવત પ્રાપ્તિ થશે એની ભગવાન પોતે ગેરંટી આપે છે. આપણને બિલકુલ શંકા ના હોવી જોઈએ, બરાબર. તો આ સાથે આજનો જે અધ્યાય અહીં પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.